सच्चिदानंद, नमो वितरागाय, नमो अरिहंताणम, नमो अरिहंताणम, नमो सिद्धाणम, नमो सिद्धाणम, नमो आयरियाणम, नमो आयरियाणम, नमो उवज्जायाणम, नमो उवज्जायाणम, नमो लोये सब साहुणम, नमो लोये सब साहुणम, ऐसो पंचन मुक्कारो, ऐसो पंचन मुक्कारो, सव पावपनासनो, सव पावपनासनो, मंगलानं च सव्येसिं, मंगलानं च सव्येसिं, पद्मं हवै मंगलम, पद्मं हवै मंगलम्। ओम नमो भगवते वासुदेवाय, ओम नमो भगवते वासुदेवाय, ओम नमः शिवाय, ओम नमः शिवाय। जय सच्चिदानंद, जय सच्चिदानंद, जय सच्चिदानंद, जय सच्चिदानंद साहिब, जय सच्चिदानंद भारती बहन। सत्संगनी शुरुआत पथी करिए छे, ओके भरत भाई गौड़ा से, विभूति बहन गिल से, विभूति बहन गिल से, एक मिनट। जय सच्चिदानंद, सच्चिदानंद जी, जय सच्चिदानंद, केम छे बधा? ऑल गुड, बा मजा मा? सारू सारू, ओके। जय सच्चिदानंद, जय सच्चिदानंद। दाता अमेरिका गजवी ने पछी कर जो जगत कल्याण, दादा अमेरिका गजवी ने पची कर जो जगत कल्याण, आखी दुनिया ना फ्रेंड बनी ने गावो गवड़ावो सतयुग शान, आखी दुनिया ना फ्रेंड बनी ने गावो गवड़ावो सतयुग सा, दादा अमेरिका गजवी ने पछी कर जो जगत कल्याण, दादा अमेरिका गजवी ने पछी कर जो जगत कल्याण, अवड़ी समझती सनातन सुख छे, अवड़ी समझती सनातन सुख छे, सवड़ी समझती सनातन सुख छे, सवड़ी समझती सनातन सुख छे, अवड़ी समझे क्लेशो ने दुख छे, अवड़ी समझे क्लेशो ने दुख छे, मानव नी कायाती आत्मा च भिन्न छे, मानव नी कायाती आत्मा च भिन्न छे, अकर्म विज्ञान रसायणे सिद्ध छे, अकर्म विज्ञान रसायणे सिद्ध छे, दादा रसायनो छाटी ने पूरो मशीने चेतन प्राण, दादा रसायनो छाटी ने पूरो मशीने चेतन प्राण, दादा अमेरिका गजवी ने पछी कर जो जगत कल्याण,
दादा अमेरिका गजवीने पची कर जो जगत कल्याण व्याकुड़ता वाड़ा टेंशन छे जो बना व्याकुड़ता वाड़ा टेंशन छे जो बना तलवार लटकती भयकारी होपमा तलवार लटकती भयकारी होपमा एवी अनिश्चिंत परदेशी जिंदगी एवी अनिश्चिंत परदेशी जिंदगी मोक्ष मार्गी आप दियो परमानेंट बंदगी मोक्ष मार्गी आप दियो परमानेंट बंदगी दादा अक्षर देह घूमी ने सहुने पमाड़ो आत्मानु ज्ञान दादा अक्षर देह घूमी ने सहुने पमाड़ो आत्मानु ज्ञान दादा अमेरिका गजवी ने पची कर जो जगत कल्याण दादा अमेरिका गजवी ने पची कर जो जगत कल्याण आखी दुनिया ना फ्रेंड बनी ने गावो गवड़ावो सतयुग शान आखी दुनिया ना फ्रेंड बनी ने गावो गड़ावो सतयुग शान दादा रसायनो छाती ने पूरो मशीने चेतन प्राण दादा रसायनो छाटी ने पूरो मसीने चेतन प्राण दादा अक्षर देह गुमी ने सहुने पमाड़ो आत्मानो ज्ञान दादा अक्षर देह गुमी ने सहुने पमाड़ो दादा अमेरिका गजवी ने पछी कर जो जगत कल्याण दादा अमेरिका गजवी ने पछी कर जो जगत कल्याण पछी कर जो जगत कल्याण पछी कर जो जगत कल्याण सहुने पमाड़ो आत्मानु ज्ञान सहुने पमाड़ो आत्मानु ज्ञान जय सच्चिदानंद जय सच्चिदानंद जय सच्चिदानंद जय सच्चिदानंद दीपक भाई भरत भाई ने पूछो ना बोलो पची कर जो जगत कल्याण एटले शुं दादा भगवान एक मिनट बोलो एनी स्टोरी छे आनी अंदर लिखी छे हां 1970 थी दादा भगवान घणीवार सत्संग में कहता था कि कविराज आपणे अमेरिका जासू एमा एक ज्योतिष हता वडोदरा मां रमेश भाई વાંચીને બોલું છું આમાં આમાં આજે આખું જે છે ને હા એની હિસ્ટરી લખેલી છે અંદર હા બોલો બોલો હા બોલું છું જેમ જેમ
અંદર લખેલું જો હું વાંચી જાઉં છું. ઓકે. 1970 થી દાદા ઘણી વાર સત્સંગમાં કહેતા કવિ આપણે અમેરિકા જઈશું. 1970 માં વડોદરામાં પ્રખર જ્યોતિશ્રી શ્રી રમેશભાઈએ ઘણી વાર ભવિષ્ય પાખેલું કે દાદા તમે 1972 માં અમેરિકામાં હશો, પરંતુ યોગભાઈ જો 1982 માં પહેલી વાર જવાનો દાદા ભગવાનનો ઉદય આવ્યો. ત્યારે કવિએ એક પદ લખેલું, આ દાદા અમેરિકા જઈને ફેલાવી દો મિત્રાગી જ્ઞાન. તે વખતે 38 ઘરોમાં જ્ઞાન વિધિ થઈ હતી, એ ટાઈમે ફર્સ્ટ ટાઈમમાં, અને આ પદ બધે ગવાતું હતું. અત્યારે મેં જે આ પદ ગાયું એ 1982 માં જ લખાયેલું છે. એ પદની છેલ્લી લાઈન છે, દાદા અક્ષર દેહ ઘૂમીને સૌને પમાડો આત્માનું જ્ઞાન. હવે આ લાઈનની કન્ટિન્યુટી આશ્ચર્ય અહીં છે. 1991 માં દાદાશ્રીના દેહ મંદિરના વિલય પછી કવિરાજને અમેરિકા વાળાએ બોલાવ્યો હતો. 1991 માં કવિરાજને બોલાવ્યા હતા પાછા. એ વખતે બે વખત વિઝા ન મળ્યા, રિજેક્ટ થઈ ગયા હતા. તો કવિએ તો નરસિંહ મહેતાની જેમ બોલ્યું, ભલું થયું ભાઈ ભાંગી જંજાળ, સુખેથી બચશું શ્રી ગોપાળ. કારણ કે દાદાના પ્રત્યક્ષ સત્સંગ સિવાય કવિએ પોતે ક્યારે પણ સત્સંગ કરેલો નહોતો. ત્રીજી વખતની વિઝાની કોશિશ ચાલુ હતી. એ વખતે યુએસએના મહાત્મા શ્રી પૂર્ણિમાબેન અરવિંદભાઈ પટેલ, તે વખતના સંઘપતિ શ્રી કીર્તિભાઈને એક બંધ પત્ર આપ્યો અને કહ્યું કે કવિ આવે ત્યારે આ પત્ર ખોલજો. ત્યારે હજી વિઝા મળેલો નહોતો. અને કવિને વિઝા મળી ગયા, અમેરિકા પહોંચ્યા ત્યારે કીર્તિભાઈએ આ પત્ર બધાની સામે ખોલ્યો અને વાંચ્યો. એમાં પૂર્ણિમાબેને લખેલું, અમારો અક્ષર દેહ તમાર ત્યાં આવી રહ્યો છે, એનું સ્વાગત દાદા ભગવાન જેવું જ કરજો. અને ખરેખર યુએસએના મહાત્માઓએ પદને એવા ઝીલી લીધા છે કે આજે જ્યાં પણ સત્સંગ થાય ત્યારે કવિનું પદ અવશ્ય ગવાય જ છે. સર્વજ્ઞની કૃપા શું ન કરે. જય સચ્ચિદાનંદ. સચ્ચિદાનંદ અદભુત. કેવું પડે, બહુ સરસ. દાતા અક્ષર દેહ ઘૂમીને સૌને પમાડો આત્માનું જ્ઞાન. દાદા અમેરિકા ગજવીને પછી કરજો જગત કલ્યાણ. અમેરિકા સાથેનો કઈ ઋણાનો બંધ બાકી હશે એટલે બધા મહાત્માઓના માટે દાદા ભગવાન ત્યાં. કરેક્ટ કરેક્ટ કરેક્ટ. અમને છે ને જીજી, દાદા ભગવાને 1987 માં લગભગ દાદાના જતા પહેલા, લગભગ મહિના પહેલા કે બે મહિના પહેલા, બધા આપતો પુત્રોને કહ્યું હતું કે 3 દિવસ માટે અમેરિકા જવાની ભાવના ભાવો. ઓકે. તો બધા એ ભાવના ભાવતા હતા. મને મનમાં એમ થાય કે દાદા આ આજ્ઞામાં રહેવાની શક્તિ માંગતા નથી, માંગવાનું નથી કેતા, નવકર્મ બોલવાનું નથી કેતા, અસીમ જયકાર બોલવાનું નથી કેતા, અને અમેરિકા જવાનું કહે છે. એવું મારા મનમાં થયું હતું ત્યારે, બુદ્ધિ ઉભી થઈ હતી. પણ આજે ખબર પડે છે કે દાદાની શું ભાવના હતી, કે અહીંયા જાઓ તો ક્યાંથી કેટલું બધું પહોંચે, તમારું આ બધું જ્ઞાન જ વધવાનું છે. 3 દિવસ ભાવના કરેલી, દરેક આપતા પુત્રને સ્ટ્રીકલી વોર્નિંગ આપેલી, આજ્ઞામાં રહેવાની શક્તિ નહીં માંગવાની, 3 દિવસ કન્ટિન્યુઅસ નોન સ્ટોપ અમેરિકા જવાની ભાવના ભાવવાની. ફ્રાઈડે સેટરડે સન્ડે, હા ફ્રાઈડે સેટરડે સન્ડે એ યાદ નથી, પણ આ 3 દિવસ એમને સતત કીધું હતું, બીજી કોઈ શક્તિ નહીં માંગતા, આવું સ્પેશિયલ કીધેલું સાહેબ. અરે ચરણજી, હું ઓફિસ જતો જાઉં ને, આપણે ઓફિસ જઈએ તો કે ઓફિસ જાય તો ત્યારે શું થઈ ગયું કે ઓફિસ જાય ત્યારે નહીં, પણ તમારે બધો ફ્રી થઈ ગયો ને ટાઈમ, તો આજ કરજો એમ કરીને. આજ કરજો એટલે ત્યારે મને ઉભું થયું હતું કે આવી ત્રિમંત્ર બોલવાનું નથી કેતા, આજ્ઞામાં રહેવાની શક્તિ નથી માંગતા, બ્રહ્મચર્યની શક્તિ માંગવાનું નથી કેતા, અને અમેરિકા જવાનું ભાવના બવડાવે છે 3 દિવસ.
એ ત્યારે બુદ્ધિ ઉભી થઈ તો હજુ માટે યાદ છે એટલે પરેજાની પાછું એમ કીધેલું દાદા સાથે દાદા સાથે યસ હા એકલા નહીં પાછું હા દાદા સાથે કરેક્ટ એ હજુ સીન યાદ આવે છે સાહેબ દાદાજી કીધેલું ને હજુ સીન યાદ આવે છે ગજબનું હતું એ હવે સમજાય છે કે જ્ઞાનીની એક વાત પર વિકલ્પ કરવો નહીં આપણને ગમે ન ગમે પસંદ પડે ના પસંદ પડે તમારા મતીની બહાર છે એની વાતો બધી એટલી અદભુત અને એટલી બધી સાર સ્વરૂપ અપૂર્વ વાતો છે કે જેની કલ્પના જ ના કરી શકાય સાહેબ એટલે કોઈ રીતે વિકલ્પ કરવો નહીં ને કોઈ રીતે આપણું માથું મારવું નહીં એને જેમ બને તેમ ગળી જવાનું દાદા કહેતા હતા ને એ ગળી જવાનું છે સાહેબ દેટ્સ ઇટ ગળી ગયા એટલે કામ થઈ ગયું આપણું આવું છે બોલો દાદા તો ફકત આંખો થી પી જવાસ્તુ છે તેની દીધા કાલે તમારું રૂપજ ગાયું તું કર્મોના સ્થાનો ભારી ઊંડા જ્યાં ડૂબો ત્યાં ગૂંચ છે પછી સમજવું પડશે તમારી વાત મારે મારે સમજવાનું જૂની યાદો કોઈને તાજી થઈ જાય તો દાદા હાજર થાય છે હાજર થાય દાદા હાજર થાય છે કરેક્ટ દીપકભાઈ નું મોઢું લાલ લાલ થઈ ગયું અમેરિકાની વાત ઓકે ગીતાબેન થઈ ગયા એ તો ચિંતા રહ્યા કઈ નઈ હેમાબેન આજે કવિ ની વાત કરી તો હું કહું તમને કવિ માટે દાદાએ કીધું તું કે બધા બોટમાં આવશે બોટમાં બધાને લાવીશું કારણ કે આટલા બધા આપતા પુત્ર લાવવાના તો પ્લેન નો પૈસા બહુ થાય ને બધા આપતા પુત્ર સાથે બધા આપતા પુત્ર સાથે કીધેલું હા અને પછી કે મને કે એમાં બધાને રાખીશ તું મેં હા બધા રહેશે તો કે છે ક્યાં સુવાડીશ મેં દાદા અહીંયા પથારીઓ આમ લાઈનસર પાથરી દેવાની કે બધા સુઈ જશે પછી ક્યાં ફેરવીશ ગાડી તો તારી નાની છે કે છે દાદા નાની ગાડીમાં તો બધા મરી જશે તો આગળ પાછળ બધા મરી જશે પણ અહીંયા બધા ટિકિટો આપે ને એટલે આગળ બેસાડો પાછળ બેસે તો શું થશે મેં તો થોડા આપતા પુત્ર ઘરે રહેશે થોડા આ કરશે એવી રીતે કરશે મરી જશે તો બધા એ તો આપણા ઘરે સત્સંગ રાખવાના એટલે બધા આપણા ઘરે જ આવે દાદા એવી રીતે અમને લોકોને ખુશ રાખતા હતા પણ એ ખુશાલીમાં પણ દાદાનું જ્ઞાન જ હતું ના એ અદભુત કળા હતી સાહેબ બહુ કળા હતી ને તો આપણે ચોંટેવા નથી કોઈ રીતે ચોંટેવા નથી આ અદભુત દાદા એ લોલીપોપ આપાય જ કરતા હતા કઈ રીતે લોલીપોપ ચાટી જાય છે એ જ આપતા હતા એક વખતે પણ ચોંટ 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 એમણે ઊભી કરી અને પુણ્યમાવીન ને પેલા અરવિંદભાઈ ઓફ થઈ ગયા બંને જણા આ વર્ષે દક્ષાબેન હા રક્ષાબેન રક્ષાબેન કરેક્ટ પુણ્યમાં દક્ષાબેન દક્ષાબેન હા ડેન્ટિસ્ટ ડેન્ટિસ્ટ યાર મારો પ્રગટ સૂત્ર 27 અને બરાબર 27
અને 260 નું વાક્ય બોલો. તપ વગર પરમ વિનય ખીલશે નહીં. તપ એટલે તપવું એવું નહીં, પરંતુ તપ એટલે ધીરજથી સહન કરવાની વૃત્તિ. અને પુરુષાર્થ અને પુરુષાર્થ અને તે અંતરમાં એમાં એક પરમાણુ બહારનો લીક ના થવું જોઈએ. પ્રગટ 27 અને 260 નું વાક્ય. ઓકે ઓકે, શું સમજવું એમાં બેન? આમાં આમાં મારે જે કીધું ને કે એક ધીરજથી સહન કરવાની વૃત્તિ અને પુરુષાર્થ અને તે અંતરમાં એક પરમાણુ બહાર લીક ના થવું જોઈએ, બહાર લીક ના થવું જોઈએ. હા, એટલે આપણી સાથે કશું થાય તો આપણે બહાર કોઈને કહીએ ને કે આને મને આવું કહી દીધું એમ, અને એને તપ કરવાનું. તપ કરવાનું એટલે શું? તો કે પોતાનો આગ્રહ, પોતાનો મત છોડવો પડે ત્યારે વિનય ઉભો થાય, નહીં તો વિનય ઉભો ના થાય. અચ્છા, તપ વગર પરમ વિનય ખીલશે નહીં. કારણ કે તપ ક્યારે થાય? જયારે પોતાની વિરુદ્ધ થાય ત્યારે તપ થાય. ખ્યાલ આવે ને? એટલે પોતાની વાત છોડતો થાય તેમ તેમ વિનય ખીલતો જાય ને પરમ વિનય માં કન્વર્ટ થઈ જાય. બીજું શું? તો કે આપણી પ્રતિકૂળતા વાળી કઈ પણ વસ્તુ આવે એટલે આપણે જોવાનું કે આ તો આપણો હિસાબ છે, એટલે ધીરજ ધરીએ એટલે આપણું કામ થવા માંડે. પણ એ વસ્તુને લીક ના કરાય. બુદ્ધિ શું કરે? લીક કરે કે આને જો આવું કર્યું મારી સાથે. એટલે તપમાં તમે કમિશન કોઈને ના આપો એમ કે છે. અચ્છા અચ્છા, એટલે જે સહન કરવાનું આવે કે બીજાની પાસે તો જવાનું નથી અને એને કહેવાથી કઈ તમારું ઓછું થવાનું નથી. બરાબર છે, સમજી ગઈ. પછી લીક શું કામ કરવાનું? હા, સામાન્ય ભાવે કોઈને બહુ દુઃખ થતું હોય તો કહેવાય કે ભાઈ આવું હતું, પણ દુઃખ ના થતું હોય, ખુશ થતો હોય તો એ કેવું? એટલે એમાં પછી વિવેક માંગી લે છે. પણ કહેવા મેઇન કહેવાની શું વાત છે કે તમને જે વસ્તુ આવેલી છે પ્રતિકૂળતા, એને બહુ લીક કરવામાં મજા નથી. બુદ્ધિ લીક કરાવ્યા વગર રહેશે નહીં, બીજા પર આરોપ કર્યા વગર રહેશે નહીં. એ તપ, બીજા પર આરોપ ન કરવો, એ તપ. એટલે અસર ના થવી જોઈએ. ના, અસર થવી છેલ્લે થાય એવું, છેલ્લે થાય એવું. અસર ભલે થોડી થઈ પણ આપણને ખબર પડવી જોઈએ કે જો આ અસર થઈ આપણે કાચા પડ્યા. અચ્છા, એમ અસર તો છેલ્લે ના થાય, એકદમ છેલ્લા સ્ટેજમાં હોય તરત એવું ના થાય. બરોબર છે, બરાબર છે. અને બીજું છે એક વાક્ય, શ્રેણી નંબર 24 અને 173 નું વાક્ય. કુમારી શબ્દ થી નથી આવતી, એ તો આત્માનું ગૌરવ છે, શુદ્ધાત્માનું ગૌરવ છે. જે તે કોઈને પણ દુઃખ આપવું નથી, પોતાના સર્વ દોષ જુએ છે અને તેના પ્રતિક્રમણ સિન્સિયરલી કરે છે, તેને આવી કુમારી કુમારી હોય. એ દાદાની જ જોઈએ છે ત્યારે ખબર પડે ને. એ તો બહુ સરસ વાત છે હેમાબેન. હવે એક સાદો દાખલો આપો હેમાબેન, કે આપણે સત્સંગ ચાલતો હોય અથવા તો કઈ બેઠા હોઈએ અને પોલીસ આવે તો કોને ડર લાગે? જેને ચોરી કરી હોય ને. અને જેને ચોરી નથી કરી તેને? એ તો બેઠો હોય આરામથી. ના, એટલે એને ખુમારી રહે કે માને કઈ થવાનું નથી. નથી, તેની ખુમારી શેના માટેની છે? તો કે પોતે ભૂલ નથી કરી તેની છે. અચ્છા, એટલે આપણે નક્કી કર્યું, જો નીચે આગળ લખ્યું છે કે જેને કોઈને પણ દુઃખ આપવું નથી, પોતાના સર્વ દોષ જુએ છે અને તેના પ્રતિક્રમણ સિન્સિયરલી કરે છે,
એટલે તેને આવી ખુમારીઓ એટલે એને ખબર પડે કે આજે મને આવેલું છે, મારી કઈ ભૂલને કારણે આવેલું છે. એટલે એને સાચી વાત ખબર હોય એટલે પછી એ ગભરાય ના, તો કે ઓકે બરોબર છે, તમે જે મને આપો છો એ સાચી વાત છે, એટલે ખુમારીથી રહ્યા કરે. તો આ પ્રતિક્રમણ જે આપણે કરીએ તે આપણે કોઈને દુઃખ આપ્યું હોય, હવે ઘણી વાર એવું થાય કે મારો બોલવાનો સ્વભાવ છે એટલે મારા બોલવાના લીધે તેને કોઈને ખોટું લાગી જાય, પણ એ વ્યક્ત ના કરી શકે, કોઈ બીજા થકી ખબર પડે કે તમે આવું બોલ્યા કેવું, કે એનું આપણે પ્રતિક્રમણ કરીએ, એ સિન્સિયર પ્રતિક્રમણ કહેવાય. એ તમને જયારે ખબર પડી તો તમારે પ્રતિક્રમણ કરી લેવાનું, પછી બહારથી બહાર વાળાથી ખબર પડી એના કરતા આપણી જાતે આપણને ખબર પડી જાય એ જરા જાગૃતિ વધારે કહેવાય. અચ્છા અચ્છા, હા. અને આજે બરાબર સમજણ પડી ગઈ. અને આજે તમારી એક ક્લિપ્સ આવી હતી એમાં લખ્યું છે, ઉપયોગ સંસારમાં હોય તેને આપણું જ્ઞાન વધ્યા કરે એવું બની શકે નહીં. હા, જ્યાં ઉપયોગ નાખી હે આખું મને અલાઈ નાખી. ના, તમને અલાવવાનો પ્રશ્ન નથી. આ કોના માટે છે કે દાદાના સત્સંગમાં આવતા હોય પણ એને એના બિઝનેસમાં નોકરીમાં વધારે ઇન્ટરેસ્ટ હોય, ખ્યાલ આવે ને? તો કે દાદાએ જ્ઞાન આપ્યા પછી એ બધું ટીકું થઈ ગયું છે, પણ છતાં આપણો મોહ વધારે હોય તો એ ચેતવવા માટે છે આ વાત, કે તમે આ સંસારમાં ઉપયોગ રાખશો તો પ્રગતિ તમે જે કહો છો એવી થાય નહીં, એમ કહેવા માંગે છે કે તમારો ઉપયોગ તો હોવો જોઈએ. અને અમે સત્સંગમાં આવતા એટલે ઉપયોગ તો રહેતો હોય કે ના રહેતો ખબર નહીં, પણ ગમતું બહુ. દાદા ભગવાન હસતા રમતા ગમે તે વાતો કરે, પણ તમારો ઉપયોગ હેમાબેનના સંબંધોમાંથી, હેમાબેનના બધા વ્યવહારોમાંથી કાઢીને પોતાના શુદ્ધાત્મામાં ફિટ કરતા હતા. દાદા ભગવાનની મોટા મોટી બ્યુટી હતી. બરાબર છે. એ આપતો બુદ્ધની વાત કરે, ઘરની વાત કરે, સત્સંગની વાત કરે, મહાત્માની વાત કરે, પણ ધીરે ધીરે તમને સેટ ક્યાં કરે? તમારા શુદ્ધાત્મામાં. બરાબર છે. એટલે આ બહુ મોટી વસ્તુ છે, આપણને એલર્ટ કરવા માટે છે કે ઉપયોગ સંસારમાં હોય એટલે મન વચન કાયા અને એને સાંકળીને બીજા જે વ્યવહાર છે એમાં ઉપયોગ તારે બહુ રાખવાની જરૂર નથી. એ નિકાલી બાબત છે. એ સૂત્ર કાલે આવશે કે નિકાલી બાબત છે. નિકાલી બાબતમાં ઉપયોગ ના હોય. ઉપયોગ તો જે પોતાનું જે સ્વરૂપ છે એને સાચવવાનું છે. ઉપયોગ ક્યાં હોય? જે વસ્તુને સાચવવાની હોય તેનો ઉપયોગ હોય. જે વસ્તુ સચવાય એવી ના હોય એમાં ઉપયોગ ના હોય. નિકાલ કરવામાં તો હોય જ નહીં, તો નિકાલ થયા જ કરે છે ને? હા, નિકાલ થયા જ કરે છે, આપણે ઓટોમેટિક થાય છે. અને સંસારમાં તમે જેનો ઉપયોગ રાખો છો એ વસ્તુ કઈ તમારી સાથે આવવાની નથી. જેના નથી આવવાની, બરાબર છે, 100% જે વસ્તુ આવવાની ના હોય એનો ઉપયોગ શું કામ રાખવાનો? અચ્છા અચ્છા, હા, એમ કે છે. બહુ ગજબનું વાત છે, બહુ ગજબનું વાક્ય છે. આ તો તમે લખ્યું સંસારમાં હોય તે આપણું, મેં 4-5 વખત વાંચ્યું, પછી લખ્યું 2-3 વાર લખ્યું, પછી આ મૂક્યું છે અહીંયા, અને મેં વાંચ્યું, પછી કાગળમાં લખ્યું, મુકુલે વાંચ્યું, પછી મેં સાંજે પૂછીશ, આજે 12:30 એક થશે ને ત્યારે પૂછીશ પાછી. ઓકે ઓકે, તે ફોડ પડે. આ પડ્યો ને ફોડ? બહુ સરસ, બહુ સરસ, અતિ ઉત્તમ. હું તો ખુશ થઈ ગઈ. જય સચિદાનંદ. દીપક આનંદ. જય સચિદાનંદ. જય સચિદાનંદ. જય સચિદાનંદ. ગીતાબેન, ગીતાબેન. જય સચિદાનંદ. દીપકાનંદજી સાહેબ, જય સચિદાનંદ. જય સચિદાનંદ. જય સચિદાનંદ. પરેશાનંદજી પૂજા પાઠ નો ઉપયોગ પણ સંસાર જ ઉપયોગી કહેવાય છે. કઈ શુભ ઉપયોગ છે પણ સાચી વાત છે, સંસાર ઉપયોગ છે, મોક્ષ માં ના લઈ જાય. બહુ મોટી વાત છે, ખુબ સમજવા જેવી વાત છે. તમે પૂજા પાઠ કરો, આ કરો, સામાયિક કરો, પરકમ નું કરો,
આ બધો ઉપયોગ તમારો સંસારમાં છે, કારણ કે તમારી પાસે જ્ઞાન છે નહીં અને અજ્ઞાન થી આ બધું કરો છો. ખરેખર સાહેબ, એટલે ઉપયોગ પછી ગયો એ પછી તમારો એ ઉદ્વગતિ થાય, જો સરખી રીતે હોય તો. ખરેખર ને, પણ સંસાર જ સાહેબ. દીપક આનંદજી સાહેબ, આપણે આ બુક નંબર 20 પાનું નંબર 32 હાજી સાહેબ. સાહેબ આમાં પરેશાનંદજી સાહેબ, જય સચ્ચિદાનંદ. આમાં દાદા ભગવાન કે છે કે મારી વાણીમાં બે ગુણ, એક સરસ્વતી છે તે વર્લ્ડને ભૂલાવે, અને બીજું વાણી પોતે આવરણ ખસેડે અને પોતાને દેખાડે એવું વચન બળ. બાકી સાંભળનાર શું સમજી શકે, એ તો અમારી વાણીના એ ગુણથી સમજવાનું અને ગુણથી જ સમજવાનું બને છે. એવો ગજબનો છે ચમત્કાર અમારી વાણીનો. આમ છતાં અમારી વાણી નીકળે છે એ તો ટેપ રેકોર્ડ થયેલું નીકળે છે. આ છે ચમત્કારનો ચમત્કાર, જેનો સૂક્ષ્મતમ સ્પર્શ તે મૌન આ સંજ્ઞાત્મક સંજ્ઞાત્મક આ પદ છે ને પેલી લીટી, જેનો સૂક્ષ્મતમ સ્પર્શ તે મૌન આ સંજ્ઞાત્મક સંજ્ઞાત્મા. દાદા ભગવાન એમની વાણી માટે એમ કે છે ને કે વાણીમાં બે ગુણ, મારી વાણીમાં બે ગુણ, એક સરસ્વતી છે અને વાણી પોતે, બીજું છે વાણી પોતે આવરણ ખસે ખસે તમારા હૃદયમાં પેસી જાય, તમે રિજેક્ટ ના કરી શકો. હાજી, તમારું હૃદય કૂણું હોય. હાજી, દાદા ભગવાન કહે છે કે અમારી વાત સમજનારા પહેલા 50,000 થરના માણસો જ સમજી શકે આ વાત. ખરેખર બીજા એની બીજા સાંભળવા મળે તો એની પુણ્ય હોય તો અંદર પેસી જાય, નહીં તો એને સમજણ જ ના પડે. હા, એટલે જરાક જો સિન્સિયર હોય કે જરાક કંઈક એને પુણ્ય કામ કરતો હોય કે જરાક કંઈક હોય કંઈક કે પહેલામાં પહેલું એ વર્લ્ડ ને ભૂલાવી દે ને એને અદભુત આનંદ ઉત્પન્ન થાય. બીજી વાત તો કે વાણી પોતે આવરણ ખસેડે, કારણ કે શબ્દ જ એવા હોય કે એને એટલી બધી રોંગ બિલીફો તોડી નાખે કે જેથી કરીને આવરણો બધા બળીને ભસ્મીભૂત થઈ જાય. ખરેખર એટલે પાછું કહે છે બાકી સાંભળના તો શું સમજી શકે, એ તો અમારા વાણીના બે ગુણથી જ સમજવાનું બને છે. એટલે કોઈની કેપેસિટી નથી, પણ એમની કૃપાથી એમની આ વાણીમાં આટલું બધું વચન બળ અને એટલો બધો અનુભવ છે. એવો એ વાત છે કે આવું હોઈ શકતું જ નથી વર્લ્ડમાં. તીર્થંકરોની હાજરીમાં હોય કાં તો આ જ્ઞાની પુરુષની હાજરીમાં આવું બને છે, નહીં તો બની શકે જ નહીં. બની શકે જ નહીં. કારણ કે બધા મહાત્મા કહે કે દાદા બસ દાદા પાસે બેસી રહેવાનું મન થાય, એ બોલ્યા કરે, ચાલ્યા કરે, જોયા કરીએ, બસ બીજું કશું સમજણ નથી પડતી. છતાં દાદા શું કહે, અમારી વાણી નીકળે છે ટેપ રેકોર્ડર થયેલું જ નીકળે છે. હવે આની પાછળ બહુ મોટું ગૂઢ રહસ્ય છે. ટેપ રેકોર્ડર નીકળે છે એ તો સાયન્ટિફિકલી બરાબર છે, પણ કહે છે કે પછી કે શું કહે છે કે ચમત્કાર નો ચમત્કાર જેનો સૂક્ષ્મતમ સરસ્વતી સ્પર્શ, સંજ્ઞાત્મા આ જ્ઞાન સંજ્ઞાત્મા, તો છેલ્લો તો શબ્દની પણ જરૂર નથી પડતી અને એક સંજ્ઞાથી જ એને સમજણ પડી જાય કે હું શુદ્ધાત્મા છું. ખ્યાલ આવ્યો? હવે આવા શબ્દ આ વર્લ્ડમાં હોતા જ નથી. જે શબ્દમાં અહંકાર હોય નહીં એવા શબ્દ હોય જ નહીં,
અને જો એવા શબ્દો હોય તો માણસનું હૃદય ભેદી નાખે ખરેખર અને એના સ્વરૂપને ખુલ્લું કરે. આ વર્લ્ડમાં એવા શબ્દો હોતા જ નથી કે જે સ્વરૂપને ખુલ્લું કરે. ઓહો, જ્ઞાન વિધિ જે આપતા હતા તે શબ્દ થી આપતા હતા, હવે આત્માને શબ્દને કઈ લેવા દેવા નથી. હા જી સાહેબ, બરોબર. અને એ શબ્દ સરસ્વતી શબ્દ, ઓહો હો, સરસ જાય હૃદયમાં અને પ્રજ્ઞા ઉત્પન્ન થઈ જાય, આવરણ ભેદી નાખે. કારણ કે એ શબ્દમાં અહંકાર નથી, બિલકુલ બોલનારા કોઈ છે નહીં, સહજવાણી છે. આ વર્લ્ડમાં સહજવાણી હોતી નથી. શ્રીમદ રાજચંદ્ર નું વાક્ય છે, સજાતમા સ્વરૂપ પરમ ગુરુ નિર્ગ્રંથ સર્વજ્ઞ દેવ. તો સજાતમા સ્વરૂપ પરમ ગુરુ, પરમ ગુરુ કોને કહ્યા? પરમ એટલે છેલ્લા ગુરુ, કે જેના નિમિત્ત થી મોક્ષ થાય. મોક્ષ થાય એ કેવા છે? તો કે સજાતમા છે, સજાતમા સ્વરૂપ છે. સહજ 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 એટલે શું? તો કે બોલવું જેને છે નહીં, મારે આ કરવું છે એવું છે નહીં, મારે આ ખાવું છે ક્રિયામાં પોતે છે નહીં અને ક્રિયા થઈ રહી છે, એને એ દિવ્યાતી દિવ્ય ક્રિયા કહેવાય છે. ઓહો, ગજબ. એવી દિવ્યાતી દિવ્ય ક્રિયા એટલે વાણી. આ તો આપણા મહાત્માની એટલી બધી પુણ્ય કહેવાય કે એમના ગયા પછી પણ આજે આપણે વાણી સાંભળી શકીએ છીએ, વાણી વાંચી શકીએ છીએ. હાજી સાહેબ, જો હૃદય જરાક ચોખ્ખું થાય ને તો અહો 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 થઈ જાય. ઓહો, થઈ જ જાય છે સાહેબજી, થઈ જ જાય છે. દીપકભાઈ પદ કાઢ્યું છે. જેનો અગુરુ લઘુ જ સ્વભાવ તે મૂળ આ અસીમાત્મા, જેનો સૂક્ષ્મતમ સરસ્વતી સ્પર્શ તે મૌનાસન્નાત્મા. તો કે એ બોલે છે છતાં પોતે મૌન છે, એને એવું નથી કે હું આ બોલું છું, પણ સહજ સ્વરૂપે નીકળે છે એટલે પોતે ક્રિયામાં નથી, અને છતાં એટલી બધી કલ્યાણની ઉત્કૃષ્ટ ભાવના છે કે જેને કારણે સામે વાળાનો હૃદય ભેદી અને સ્વરૂપને ખુલ્લું કરે છે. મૌન આ સંજ્ઞાત્મા, ઓહો ઓહો, આના પર તો કોઈ બોલી શકે ને, અને બોલે તો આખા પુસ્તકોના પુસ્તકો ભરાઈ જાય. મૌન એટલે પોતે કોઈ ક્રિયામાં નથી, તેને મૌન કહ્યું. અને આપણે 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 ડખા વગર કઈ વસ્તુ નથી, જ્યાં કોઈ પણ ક્રિયા થાય તેમાં આપણો આપણો આપણું માથું હોય જ છે એની અંદર. આ બરોબર છે, આ બરોબર નથી, આ આમ હોવું જોઈએ, આ તેમ હોવું જોઈએ, ખ્યાલ આવે ને? બટાકા વાળું આવે તો આપડે કે આ બટાકો હું કામ નાખ્યો, કાચું કેળું નાખવો તું ને ભાઈ, એટલે બોલ્યા વગર રહી શકતા નથી, ડખો કહેવાય એને. અને આ મૌન એટલે જેને આ જગતમાં બધી જ વસ્તુ કરેક્ટ દેખાય છે, બધું જ જે બની રહ્યું છે તે બધું જ કરેક્ટ છે, એટલે મૌન થઈ ગયું. અને પાછું સંજ્ઞાત્મા એટલે કે સંજ્ઞાથી જ બધું સમજાવી દે છે કે આ આવું છે. એટલે એ એ એ દાદા ભગવાન સંજ્ઞાત્મા હતા. કેવા હતા? સંજ્ઞાત્મા. દાદા ભગવાન જાતે સંજ્ઞાત્મા હતા. એને જેમ જેમ જુઓ, જેમ જેમ જુઓ, જેમ જેમ જુઓ અને તમારા આવરણ તૂટે અને તમને સમજાય, ઓહો પોતે આત્મ સ્વરૂપ થઈ અને અમારું આત્મ સ્વરૂપ ખુલ્લું કરે છે, ઓહો આ તો પોસિબલ જ નથી. આ વર્લ્ડમાં તીર્થંકર સિવાય હોય શકે જ નહીં આ વાત. સાચી વાત છે સાહેબ. સંજ્ઞાથી શુદ્ધાત્મા ખુલ્લો કરે એટલે શું કહેવાય? ઓહો હો, એની ચેષ્ટા, એની એક એક વાણી, એની એનું સુવાનું હોય ને તો એ શુદ્ધાત્મામાં સ્થિર કરે. એ સુતા હોય, એ સુતા હોય, શું કહેવાય, માથું ઓલી બાજુ હોય, આપણી આપણી ઓપોઝિટ સુતા હોય, છતાં પણ તમે તમારા શુદ્ધાત્મામાં રહેતા હો. અમે બેઠા છે એમની સાથે, દીપકભાઈ બેઠા છે, બધા જ બેઠા છે, આપતો પુત્ર દાદા સુતા હોય, જરા આરામ કરતા હોય અને અમને કે સામાયિક કરજો, કા ભૂલ જોજો, પ્રતિક્રમણ કરજો, અસિમજીકાર બોલજો, એવો ઉપયોગ ગોઠવજો. એમની હાજરીમાં આ બધું થતું હતું, એ સંજ્ઞાત્મા કહેવાય. અને જેવા ઉભા થાય ને તો અંદર તો હડ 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 થઈ જાય, ગભરામણ ગભરામણ થઈ જાય કે મરી ગયા, કઈ ભૂલ થઈ કે શું. એટલે સંજ્ઞાત્મા એટલે ઓહો, જેની એક એક સંજ્ઞા તમારા સ્વરૂપને જાગૃત કરે, તમારી જાગૃતિ વધારે. એ સંજ્ઞાત્મા શબ્દ જ બહુ ગજબનો છે, બહુ મોટો શબ્દ છે. અરે સાહેબ, પ્રજ્ઞા જાગૃત કરે, પ્રજ્ઞા જાગૃત કરે, તેની એક એક ક્રિયા તમારી પ્રજ્ઞાને જાગૃત કરે.
અને એને બોલવાની જરૂર ના પડે, ક્રિયાની જરૂર ના પડે. આ જગતમાં કોઈ પણ કામ કરવું હોય તો ક્રિયાની જરૂર પડે, બોલવાની જરૂર પડે, કહેવાની જરૂર પડે, આંખ કાઢવાની જરૂર પડે. જયારે એમને કોઈ કે કરવાની જરૂર ના પડે અને છતાં એ વસ્તુ કામ કઢાવી લે છે. સંજ્ઞાથી જ બધું કામ થાય. સંજ્ઞાથી, સંજ્ઞાથી. અરે બહુ, જેનો સૂક્ષ્મતમ સરસ્વતી સ્પર્શ, સૂક્ષ્મતમ સરસ્વતી સ્પર્શ, તે મનના સંજ્ઞાતમાં અદભુત વાક્ય. જબ જ આપો એટલે આખું દાદા ભગવાનના બધા ગુણો અંદર બતાવ્યા છે. આ તો બહુ ગાવા જેવું છે, બહુ ગજબનું ખરેખર. સાહેબ સાહેબ ગાવા જેવું છે. સાહેબ હાજી સાહેબ, આપણને જે શુદ્ધાત્માનું પદ આપ્યું ને, દાદા ભગવાન જ્ઞાન વિધિ પછી, તો અમારું નેશનલ પાર્ક પાસે તીન મૂર્તિ બહુ મોટું મંદિર છે સાહેબ, તો ત્યાં અમારા મહારાજ સાહેબો બહુ રહે, બહુ જ રહે ત્યાં આગળ. તો 4-5 વર્ષ પહેલાની વાત છે સાહેબ, તો હવે ત્યાં છે ને એક મહારાજ સમાધિ લેતા હતા, એટલે સમાધિમાં 3-4 દિવસથી સમાધિ કરાવતા હતા બીજા સાધુઓ એમને, મંત્ર બોલે બધું કરાવતા હતા. તો એક દિવસ ગીતાબેન ત્યાં દર્શન કરવા ગયા, આમ જ અમે નેશનલ પાર્ક જઈએ જ મહિનામાં એક વાર, તો દર્શન કરવા ગયા. તો મેં કીધું આટલું બધું ટોળું કેમ આજે બધું ભેગું થઈ ગયું છે ત્યાં આગળ, એટલે એમ જોવા ગયા અમે ગીતાબેન. તો પછી કે મહારાજ સમાધિ લે છે એટલે એટલે મહારાજ ને સમાધિ અપાવડાવે છે, અપાવડાવે છે એમ. એટલું બધું કરે, એનું ગળું દબાવે, છાતી દબાવે, માથું દબાવે, દબાવે એટલે આમ જોશથી જોશ કરીને દબાવે કે એનો જીવ નીકળે એવું કરે એમને, એટલું બધું સમાધિ કરાવડાવે સાહેબ. અરે આપણે જોઈને રડી પડીએ એવું થઈ ગયું સાહેબ વાતાવરણ. બરોબર. મેં 2 મિનિટ માટે મેં કીધું મને સહેજ આગળ જવા દો ભાઈ, હું ગઈ આગળ. હા સાહેબ, ખાલી બસ આટલું જ બોલી, દાદા ભગવાન આ જીવે બહુ તપ કર્યું છે એને મોક્ષ માર્ગ ખુલ્લો થાય. અને પછી એમનામાં શુદ્ધાત્મા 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 જોયા જ કર્યા, જોયા જ કર્યા સાહેબ. વિધિના 3 મિનિટમાં એમનો જીવ શાંત થઈ ગયો. ના સારું સારું સારું. શુદ્ધાત્મા જે દાદા ભગવાન આપી છે એની અસર જુઓ સાહેબ. ના આપણા મહાત્માની આ તો તમારી જાગૃતિની અસર છે. અરે એ તો સાચી જ વાત છે. મહાત્મા આત્મા દાદા કહે ને, અમારા મહાત્માના જ્યાં પગલા પડશે ને તેનું ત્યાં કલ્યાણ થઈ જશે. ખરેખર ખરેખર. હવે એ તો વાત જ જુદી ને. 3 દિવસથી સમાધિ લેતા હતા એમનું પણ કઈ પુણ્ય હશે, સરખું તપ કર્યું હશે કે તમારું ત્યાં જવું અને આ ઉપયોગ ગોઠવવો, બાકી એમનો જીવ નીકળતો એટલું બધું એમને કઠિનતા વર્તતી ના નીકળે, નીકળવો સહેલો નથી. નહીં અને પછી તો એકદમ કઈ થયું નહીં એમનો, થઈ ગયું 3-4 મિનિટમાં થઈ ગયું. સરસ સરસ સરસ. સચ્ચિદાનંદ સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ સાહેબ. બહુ જય સચ્ચિદાનંદ. જય જય દીપકાનંદજી સાહેબ. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. પૂર્ણિમા બેન. જય સાહેબ દીપકાનંદજી. જય સાહેબ પરેશાનંદજી. જય સચ્ચિદાનંદ ડોક્ટર બોલો. જય સચ્ચિદાનંદ. તો નવીન આનંદજી નું આપણે આવેલું હતું ગઈકાલના 4/14/21 ના એક દાદા ભગવાન આપતો સૂત્ર, એમ લખ્યું છે કે ભલે જ્ઞાન ના હોય પણ નક્કી કર્યું હોય કે મારે લીકેજ નથી થવા દેવું તે પામે. જે પોતાની જાતને એક ક્ષણ પણ લીકેજ થવા ના દે એનું નામ તપ કહેવાય. એટલે લીકેજમાં શું શું આવે? લીકેજ થવા દેવું એટલે વાણીનો લીકેજ સમજ પડી, પણ બીજું બધું શું શું લીકેજમાં આવે? આમ તમને પૂર્ણિમા બેનનો પક્ષ લે, શુદ્ધાત્માનો પક્ષ ના લે. ઓ ઓકે, એટલે કોઈ બી બાબતમાં પક્ષ લે એ લીકેજ થયું. હા, તમને પ્રતિકૂળતા આવે તો તરત તમે પક્ષ કોનો લો? પોતાનો. તમારી તમારી સાથે કોઈ ચીટિંગ કરે તો તમે પક્ષ કોનો લો? એટલે શુદ્ધાત્માને પકડી રાખવાના, આજ્ઞાને પકડી રાખવાની. બરોબર. ત્યાં તપ આવે.
કારણ કે જે પૂર્ણિમા ને દેખાય ના એની બુદ્ધિ થી દેખાય ના એને ખ્યાલ આવ્યો કે મેં શું ભૂલ કરી હતી એ દેખાય ના એટલે એને એમ જ લાગે કે હું સાચી છું બરોબર ખ્યાલ આવ્યો હવે હું સાચી છું એટલે પછી તપ થાય પછી તો ઘર્ષણ થાય અને આ બાજુ જ્ઞાન પ્રજ્ઞા શક્તિ કામ કરે કે ના આપણે તો શુદ્ધાત્મા છે ના તો આપણો હિસાબ છે આ બાજુ બુદ્ધિ ખેંચ ખેંચ કરે કે આપણે કશું કર્યું નથી અને છતાં કેમ આવું કરે છે એટલે પછી એટલે આવી કન્ડિશન થાય ત્યારે કહે છે કે ભલે જ્ઞાન ના હોય પણ નક્કી કર્યું હોય કે મારે લીકેજ નથી થવા દેવું તે પામે જે પોતાની જાતને એક ક્ષણ પણ લીકેજ ના થવા દે એનું નામ તપ કહેવાય પણ જ્ઞાન વગર આ બની શકે નહીં ભલે આવું લખે છે ભલે જ્ઞાન ના હોય પણ જ્ઞાન સાથે જો લીકેજ થાય છે તો જ્ઞાન વગરની તો વાત જ ક્યાં આવી એટલે સ્વામીજી લીકેજ ફાઇનલી મીન્સ કે જ્યાં જ્યાં પૂર્ણિમા નો પક્ષ લો તે લીકેજ થયું એવું લીકેજ કહેવાય ને અહંકાર ને અહંકાર છંછેડાય મમતા છંછેડાઈ જાય મમતા પર ઘા પડે અહંકાર પર ઘા પડે એટલે તમે એ વાતને બહાર મૂકો કે આ ભાઈ મારી સાથે આવું કરે છે ખ્યાલ આવ્યો દિલીપભાઈ ને તમે 3 વખત ફોન કરો ને ફોન ના ઉઠાવે તો શું થાય બરોબર લીકેજ થાય કે ના થાય હા કે નથી ઉપાડતો ફોન હા કે નથી ફોન ઉપાડતો જોને શું કરે છે તે પણ હવે ત્યાં તપ કરવાનું છે કે હવે સેના માટે ફોન નથી ઉડતો આપણને ખબર નથી બરોબર ખ્યાલ આવે એટલે તરત લીકેજ થઈ જાય પછી અચ્છા બસ એમ પણ એ વાંધો ને આપણે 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 આજ્ઞા વાપરીશું ને ડોક્ટર તો બહુ વાંધો નથી આવતો કારણ કે ફોન ના ઉપાડે આપણે કહીએ કે વ્યવસ્થિત છે હવે આનો સંભાવ્ય નિકાલ કરો એટલે લીકેજ બંધ થઈ ગયું પછી તમારાથી પૂર્ણિમાબેન થી બોલાય પણ જાય તો પણ ભગવાને વાંધો ઉઠાવ્યો નથી કારણ કે ભગવાને કીધું કે એનો નક્કી પણ ક્યાં છે તો કે સંભાવ્ય નિકાલ કરવો છે તો કે ભલે આ બોલાઈ ગયું ભલે પણ હવે ધીરે ધીરે એને જાગૃતિ વધશે અને પછી સમજી જશે બરોબર ખ્યાલ આવે હા સમજ પડી ગઈ જય સચિદાનંદ એટલે કોઈ જે સંજોગો સામે આવે છે એ સંજોગોમાં ઓડિટ ના કરવું એને લીકેજ ના થયું કહેવાય એને પાસ થવા દે જેમ છે તેમ પાસ થઈ જવા દે લેટ ઇટ ગો હા લેટ ઇટ ગો ને એ જવાના જ છે આપણે અંદર કોમેન્ટ નહીં મારવાની આપણે અંદર અટેચ ના થવાનું એમાં હા આપણો ડખો હોય છે ઓકે બરોબર જય સચિદાનંદ ના કરવા દે એ સંજોગ આવે અને અંદરથી ન ગમે અને તમે કશું બોલો ના અને જોયા કરો પૂર્ણિમા બેનને ત્યારે તપ થાય અને તપ થાય એટલે બધું અજ્ઞાન વાળી બિલીફો છે એ ભસ્મીભૂત થાય અને જ્ઞાન જબરજસ્ત પાકું થાય એટલે પોતે શુદ્ધાત્મામાં સ્થિર થાય બરોબર શુદ્ધાત્મામાં સ્થિર થવાની આ પ્રોસેસ છે બહુ સરસ મજા આવશે બહુ મજા આવશે આપણે આજ્ઞા પકડી રાખવાની આજ્ઞા છોડવી નહીં હા બહાર ના વ્યવહાર થી જેને પકડવાય તેને પકડજો એનો કશો વાંધો નથી પણ અંદર થી એવું કે આજ્ઞા સિવાય કશું ના જય સચિદાનંદ જય સચિદાનંદ પરેશાનંદજી જય સચિદાનંદ સાહેબ બોલો આજે તમારી સાથે વાત કરવાનો આનંદ થાય એવું થયું સાચે તમને જોઈને જ આનંદ થાય એટલું થઈ ગયું થઈ જાય દાદાના સાધુ છો ને કોઈનો દોષ જોવાનો હવે આ સૂત્રજી હે કોઈનો દોષ જોવાનો નહીં ને થોડા થોડા જોવાનો નહીં જોવાય ભલે જાય જોવાય જાય તો નક્કી રાખવાનું કે જોવો નથી અને જોવાય જાય તો ઘૂસી નાખવું
હાથમાંથી ગ્લાસ પાણી વાળો કે જ્યુસ વાળો પડી જાય, પાડવો નથી આપણે, પણ પડી ગયો તો પાછું પોતું મારી દેવાનું, કચરો કાઢી નાખવાનો, એટલે પત્યું પાછું નવે સરથી નવો દાવ. બરાબર ચાલે ને? સંસાર તરફી બધી ક્રિયાઓ થાય તો સામાયિક અને પ્રતિક્રમણ પણ સંસાર તરફી થાય, એવું તમે કીધું. તો એમાં જ્ઞાન ન હોય તો, કે જ્ઞાન જ્ઞાન ના હોય ત્યારે ને, અજ્ઞાન હોય ને, હું શાંતિમય છું, હું સામાયિક કરું છું, એટલે કોઈ પણ ક્રિયા કરનાર પોતે છે નહીં અને માને કે હું કરું છું, એટલે છોડનારી ક્રિયા નથી, એ બાંધનારી ક્રિયા છે. ભલે શુભ ક્રિયા છે, સરસ શુભ ક્રિયા ભલે છે, પણ એ સંસારમાંથી છોડાવે ના, સંસારમાં જ રાખે. એટલે મોટા મોટા સાધુઓ સામાયિક પ્રતિક્રમણ કરતા હોય ને, તો પછી એનું પરિણામ શું આવે? તો કે મોટા ઉદ્યોગપતિ બને, કોઈ મોટા માણસો બને, રાજા બને, એવું બધું. આપણને લાગે આટલા મોટા, આટલા કરોડો, આટલા અબજો રૂપિયા ક્યાંથી આવ્યા? તો કે આ તો તપ કરેલું એટલા માટે આવેલું છે, ક્રિયા કરેલી ને એટલે. બરાબર, એટલે એનાથી સંસાર વધે ઘટે ના. હવે આપ ભલે જ્ઞાન ન હોય પણ નક્કી કર્યું હોય કે મારે લીકેજ નથી થવા દેવું, એ જે આખું સૂત્ર છે એમાં તમે જે વાત સમજાવી કે ભાઈ જ્ઞાન હોય તો જ તમે તમારા આત્મામાં શોધ લઈ શકો. લીકેજ શબ્દ જ આત્મામાં રહે પછીની વાત આવે છે. હવે જ્ઞાન ના હોય તો હવે કઈ જ્ઞાન ની વાત સાંભળી હોય અને એના આધારે નક્કી કરે એ વાત જુદી છે. પણ ખરેખર લીકેજ તો લીકેજ શબ્દ જ વાત સમજાવવાની ક્યારે આવે કે જ્ઞાન થયા પછી જ એને સમજણ પડે કે આ આ મારી ભૂલ થઈ, આ મારી જાગૃતિની કચાશ થઈ. આ સૂત્રમાં આપણે વળગી રહેવાની જરૂર નથી. ના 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 ના, કોઈ પણ સૂત્ર ને વળગી નહીં રહેવાનું, કારણ કે અમુક સંજોગો અમુક ક્ષેત્ર ને ધ્યાનમાં રાખતો હોય, એટલે આપણે પ્રિન્સિપલ સમજી લેવાના. બરાબર બરાબર, આપણે સિદ્ધાંત સમજી લેવાનો. સિદ્ધાંત ના સમજીએ તો પછી શબ્દમાં પડી જઈએ, શબ્દમાં ના પડવાય, એકાંતિક થઈ જાય, શબ્દમાં ના પડાય. સરસ સરસ, આ બાબતમાં દીપકભાઈ કઈ કેવું હોય તો કે. હા ઓકે, બરાબર. જય સચ્ચિદાનંદ. અમીબેન, જય સચ્ચિદાનંદ. પરેશાનંદજી, જય સચ્ચિદાનંદ. દીપકાનંદ, જય સચ્ચિદાનંદ. પરેશાનંદજી, હમણાં આપે આગળ જે હેમાબેન સાથે વાત થઈ હતી ને, એમાં જે નિકાલની શબ્દની વાત થઈ હતી, તો આપણે જે સૂત્ર બોલીએ છીએ, પ્રાપ્ત સંયોગોનો સુમેળ સાંધી ફાઇલોનો સંભાવે નિકાલ કરવો છે, દાદા શક્તિ તમે આપો, તો એમાં જે આ નિકાલ છે અને સુમેળ સાંધવાનું છે, તો આ બે સુમેળ સાંધવાના જગ્યાએ આપણે ઉપયોગ રાખવાનો એવું કે સુમેળ સાધવું એટલે શું? તો કે જે સંયોગ સામે આવેલા છે એમાં ડખો નહીં કરવો કે કેમ આવ્યા, આ શું કામ આવું કરે, દર વખતે આવું કરે, એવો ડખો કરવાની જરૂર નથી એમ. ઓકે, હા ખ્યાલ આવ્યો. અચ્છા, હા હા એમ, એટલે ઓલો જે નિકાલ છે એ તો આપે જમણે આગળ કીધું, નિકાલ છે એ તો થઈ જ રહ્યો છે, પણ આપણો અહીંયા પોચ્યા છે, નિકાલ થઈ રહ્યો છે, નેચરલી થઈ રહ્યો છે, નેચરલી થઈ રહ્યો, નિકાલ કરવો એ પુરુષાર્થ છે. હા, તો આજે સુમેળ સાંધવો એ આપણો પુરુષાર્થ ને. હા, તો સુમેળ સાધે એટલે સપોઝ હવે આ કોરોના બોમ્બેમાં ટ્રેનો ના ચાલે, તમારા બેન સાથે સુમેળ સાધવો પડે કે ના સાધવો પડે? નિકાલ કરો, તમે બોલશો એટલે નિકાલ કરવાની રીત ખબર પડશે, રીત ખબર પડશે, કરેક્ટ. હા, તમે બોલો જ નહીં
અને પોતાની રીતે ચાલો. આપણે અત્યાર સુધી પોતાની રીતે ચાલ્યા. હા, શું કે છે કે સુમેળ સાથ, સુમેળ એટલે શું કે છે કે આ સંજોગો તો આવીને જવાના છે, એનો સ્વભાવ છે, સ્વભાવ છે, રાઈટ. સંયોગો નો વિયોગ થવાનો સ્વભાવ છે, સ્વભાવ છે. હવે સુમેળ એટલે શું? તો કે એના તરફ એ સંજોગ માટે કોઈ પણ જાતની કમ્પ્લેન નહીં. સુમેળ એટલે તમે એકદમ એડજસ્ટ થઈ જાવ ને, બરોબર છે બરોબર છે એ કહેવાની જરૂર નથી. તમે એને કમ્પ્લેન ના કરો કે આ સંજોગ આવીને જવાનો છે, એટલે કમ્પ્લેન ના રહે એટલે સુમેળ થઈ ગયો. કરેક્ટ. બુદ્ધિ બુદ્ધિ તમને ગોટા ખવડાવી દેશે સંજોગમાં કે આ સંજોગ આવો છે, આ સંજોગ કેવો છે, આવું ના હોવું જોઈએ, આ કોરોના શું કામ થયો, આમ તેમ બધું બહુ થાય, બહુ થાય. એટલે દાદા શું કે છે કે એનો સુમેળ સાથે નિકાલ કરી નાખ, એ ચાલ્યો જવાનો છે તો તું નિકાલ કરી નાખ ને એટલે પતી ગઈ. તારો તારો ડખો બંધ કર. નિકાલ એટલે તારો ડખો બંધ કર. આપણે આપણી રીતે બધું કરવા જઈએ છીએ, તારો ડખો બંધ કર. સંજોગો આવીને ચાલ્યા જશે, તું શુદ્ધાત્મા છે તો આજ્ઞામાં રહી અને નિકાલ કરી નાખ. કોઈ ચોંટીશ ના જઈશ. નિકાલ એટલે શું? ચોંટવું નહીં, ચોંટવું નહીં, ચોંટવું નહીં, ગ્રહણ કરવું નહીં, ઈચ્છિત નહીં કરવું, નિકાલ કરી નાખો. નિકાલમાં ગમતું પણ ના આવ્યું અને ન ગમતું પણ ના આવ્યું, કારણ કે રિલેટિવ છે. સંજોગો તો વિયોગી સ્વભાવના છે, એટલે એને કે એ તો આવીને જવાના જ છે, આ દિવસ રાત થવાની જ છે. તો હવે તું નિકાલ કર ને, પાછી રાત થવાની જ છે, તો તું નિકાલ નહીં કરવું તે કેરી ફોરવર્ડ થશે. એટલે આ વાક્યમાં તો દાદા ભગવાન કહે છે કે અમારા 45 આગમ નો સાર મૂકી દીધો છે આ એક વાક્યમાં. એવું કહ્યું છે. એ તો ખાસ 2-4 વખત પોતાની જાતને કહેવાનું, જરા ઉચાટ થતો હોય ત્યારે ખાસ કહેવાનું, નહીં તો કોઈને કહી રાખવાનું, કોઈને કહી રાખવાનું કે ભાઈ આ 2-4 દિવસે તું મને જરાક આ વાક્ય કીજે, ભલે મને ખબર છે પણ છતાં તું મને યાદ અપાવજે, યાદ અપાવજે. બરાબર. પણ આમાં પરેશાન જે કેવું છે કે દાદાના આટલા બધા સૂત્ર છે ને, એ જ્યારે જેનો સમય હોય છે ને ત્યારે જે યાદ આવે છે ને બોલાય છે. હા, આજે આ સૂત્ર કેટલી વારથી સાંભળેલું છે ને આપતા પુત્ર કેટલું ઇમ્પોર્ટન્સ પણ આપે છે, અને આજે સવારે એકદમ લોજિકલી આ કેટલી વાર બોલાઈ જઈ રહ્યું છે. તો મેં કીધું જો એનો ટાઈમ હોય છે, ટાઈમ હોય છે, હા, એનો પહેરવાનો ટાઈમ હોય છે, પહેરવાનો. હા, બરાબર. જેમ જેમ પૂરણપોળી પાણીપુરી એનો સમય હોય મળવાનો, એમ દાદા ભગવાનના શબ્દ સમજાવવા એ પણ સમય હોય છે, સમય હોય છે. કરેક્ટ. પણ તમે નક્કી કરેલું હોય તો એ સમય આવીને ઉભો રહે. હા, એટલે નક્કી કરવું બહુ જરૂરી છે, બહુ જરૂરી છે. એટલે જયારે કોઈ સાંભળેલું પણ હોય ને આપતા પુત્ર, ત્યારે નક્કી થઈ ગયે કે હા આપણે આવું રોજ બોલવું છે, પણ એ સમય ક્યારે આવ્યો એ ખબર પડી, એ પછી ખબર પડે. એ ઊભું રહે, ઉગે, ફૂલ ઉગે ને તેવી રીતે ઉગે, ઉગે. કરેક્ટ, કરેક્ટ. એટલે આજે સુમેળ સાંધી ને સંભાવે નિકાલ કરવો છે, તો આમાં નિકાલ કરવો એ રિલેટિવ ભાગમાં આવી ગયો, અને જે આપણે સુમેળ સાંધી છે આપણે નિશ્ચય દ્રષ્ટિ. નિકાલ એટલા માટે કહીએ છે, નિકાલ એટલા માટે કહે છે કે રિલેટિવ છે, અને આપણે રીઅલ શુદ્ધાત્મા નહીં. એટલે આ સચવાઈ ગઈ ને આમાં. હે, હા, એટલે આમાં સમજી, પેલી બીજી આજ્ઞા સચવાઈ ગઈ ને આપણી આમાં. એટલે જ કીધું નિકાલ કરવાનો, એટલા માટે કીધું કે આ રિલેટિવ છે. આ જેટલું બધું દેખાય છે, તારા 5 ઇન્દ્રિયથી અનુભવમાં આવે છે, એ બધું રિલેટિવ છે. એટલે તું હવે એ ગ્રહણ કરવા જેવું પણ નથી અને છીછીટ કરવા જેવું પણ નથી. છીછીટ કર્યું એ પણ ગ્રહણ જ છે, રાઈટ. હા, કારણ કે છીછીટ કર્યું ને તો છીછીટ પણ ગ્રહણ કર્યું ને. હા, ગ્રહણ કર્યું. ખ્યાલ આવે ને, એ ગ્રહણ નો જુદો ભાગ છે. ગ્રહણ નો એક પોઝિટિવ ભાગ છે, ગ્રહણ નો એક નેગેટિવ ભાગ છે. ગ્રહણ નો પોઝિટિવ ભાગમાં વળગાડે ગમે, અને ગ્રહણ ના નેગેટિવ ભાગમાં છીછીટ કરે, પણ એ ગ્રહણ જ છે, ગ્રહણ જ કહેવાય. ઓકે, દાદા ભગવાન કહે આપણે તો નિકાલ કરવાનો, આપણે તો ગમાડવાનું પણ નહીં ને ના ગમાડવાની પણ જરૂર નથી. આ તો રિલેટિવ છે. હા, એટલે આને રિલેટિવ, હા, બોલો. ગમે કે ના ગમે, હા, તને થાય તો વાંધો નથી, પણ રિલેટિવ છે એટલું જાણજે, એટલું જાણવાનું છે. બરાબર. એટલે નિકાલ કરવાનો, આનો એટલે નિકાલ કરવાનો છે. અને નિકાલ કેટલા માટે, એટલા માટે કરવાનો
કે તારું સ્વરૂપ તારે સાચવવાનું છે, તું પોતે શુદ્ધાત્મા છે, એટલે પોતાના સ્વરૂપ ની કાળજી લેવા માટે નિકાલ કરવાનો છે, નહીં તો ચોટી પડશે બધું, નહીં તો ચોટી પડશે. બરાબર, એક્ઝેક્ટલી. એટલે અમીને વ્યવહાર દ્રષ્ટિથી અમીને એને જ સમજાવવાનું છે, આપણે વ્યવહાર દ્રષ્ટિથી જોઈને કે અમી હવે આ સંજોગ આવ્યો છે એનો નિકાલ કરો. અને આપણે શુદ્ધાત્મા, અને આપણે શુદ્ધાત્મા, રાઈટ. અને પછી નિકાલ કરવાનું કહીએ ને, અને પછી જયારે આગ્રહ પકડે કે ના આમ જ હોવું જોઈએ, તો બધી ખબર પડે તો હજુ તો આને અંદર માથા મારે છે, માથા મારે છે, મજા પડે, તો પછી બહુ મજા પડે પછી જોવાની. બરોબર બરાબર બરાબર. સરસ. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. નીતાબેન દયાલાલ. જય સચ્ચિદાનંદ. દીપકાનંદ. જય સચ્ચિદાનંદ. પરેશાનંદ. જય સચ્ચિદાનંદ. એક સૂત્ર છે નવીનાનંદજી ફેસબુક પર રાખેલો હતો. દુનિયામાં શબ્દ એ સનાતન વસ્તુ હોય નહીં, સનાતન વસ્તુ સંભળાય નહીં, સનાતન વસ્તુ દેખાય નહીં, સનાતન વસ્તુ ચખાય નહીં. કોઈ પણ સનાતન વસ્તુ એ આ જગતમાં છે એ ઇન્દ્રિય ગમ્ય નથી. એટલે દાદાજી શું કહેવા માંગે છે આમાં? તમારે એટલે આ શુદ્ધાત્મા છે એ ચખાય નહીં કે? અરે સારી રીતે રસોઈ બનાવીને દયાલાલ ને જમાડો તો બધું થઈ ગયું કામ. સનાતન વસ્તુ એટલે શુદ્ધાત્મા ભગવાન, ઇન્દ્રિયાતીત છે, અતિન્દ્રિય ગમ્ય છે. બરાબર. અને શબ્દ એ રિલેટિવ વસ્તુ છે. હા, શબ્દ એ. ઓકે. હા, એટલે દયાલાલ ને ખુશ રાખો એટલે બહુ થઈ ગયું, બધું કામ થઈ ગયું. હા ઘરમાં ડખો હોય ત્યાં સુધી સનાતન વસ્તુ પર દ્રષ્ટિ પડે ના, અને પડે તો રે ના, ટકે ના. અંદર નો ડખો બંધ થતો જાય પોતાનો. આનો શું કેવાય, શબ્દ નથી આવતો બરોબર. આ ફાઇલ સમજાય ના ને, એટલે ડકો રે, ને ડકો રે એટલે પછી આપણી દ્રષ્ટિ એના પર પડે ના. કારણ કે આ જે રિલેટિવ ભાગ આરપાર થઈ જવો જોઈએ, અને આરપાર ત્યારે થાય જયારે પોતાનો ડકો બંધ થાય. અને ડકો સ્થૂળ થી લઈને સૂક્ષ્મ સમ સુધી નો હોય છે. તો બહાર નો તો સ્થૂળ ડકો આપણો જતો નથી. એટલે આટલું કરો ને, આટલું સૂક્ષ્મ નો ડકો શું છે એ જરાક સમજાવો. મન થી હોય ને પોતાનું બધું, પોતાની રીતે ચાલતા હોય ને. જી. હા, ડાયલાલ કે આજે ચાલો પૂડા બનાવો, તો તમે કે શું પૂડામાં ખાવાનું, પૂડા ખાઈ ગઈ ને શું કરવાનું, તમે દર વખતે પૂડા ખાવ છો. એક વખત પૂરા બનાવી દેવાના, પછી જે બનાવો બીજું બનાવો સાથે બનાવી દેવું, પણ પૂરા તો બનાવવાના. એમ એટલે ડખો બંધ થાય ને, પોતાનો ડખો બંધ થાય. બહુ સામાન્ય વાત છે, પણ આ ડખો જે છે ને બહુ મોટી વસ્તુ. અને બોલે બોલાય ના બોલાય એવું નથી, પણ એને દુઃખ ના થવું જોઈએ બસ. એમ કારણ કે અમુક બધાને પરમાણુ ના ઇન્ડેન્ટ હોય, એ માંગતા હોય. જેમ તમારા પરમાણુ હોય એમ એના પરમાણુ. સાપેક્ષવાદમાં શું હોય, એક સબ્જેક્ટ મૂકવાનો હોય, પછી એ સબ્જેક્ટ ની જગ્યાએ બીજો સબ્જેક્ટ મૂકવાનો, ત્રીજો સબ્જેક્ટ મૂકવાનો, ચોથો સબ્જેક્ટ મૂકવાનો, સિદ્ધાંત એનું એ જ રહ્યા કરે. ઓકે. ઘણી વસ્તુ એવી થાય કે અમારી પર્સનલ જ હમણાં વાત કરું છું કે સમજે, મને લાગે કે સમજ્યા નથી, મને એવું લાગે સમજ્યા નથી કે, તો એક બે વખત તો બીજી વખત કહું, તો ત્રીજી વખત પછી મારો અવાજ જરા ગરમ થઈને બોલાઈ જાય. પણ એમ ઈચ્છા તો એવી જ હોય કે નહીં બોલવાનું એટલે વધારે વખત. પણ કોઈ નહીં બોલવાનું એવું નહીં રાખવાનું, એને સમજાયું નથી એવું કે ના આધારે તમે કહી શકો. અને ના પણ સમજાય, બની શકે ના એ સમજાય, ચાલો એવી રીતે સમજે ના સમજાય, તો પછી આપણને ના સમજાય એવા માણસ કેમ ભેગા થયા?
તો કે કોઈનું આપણે સાંભળ્યું જ નથી. બરાબર. માટે આજે આપણે સીધા થવા માટે કોઈ આપણને કહીએ તો કોઈ સાંભળતું નથી. એટલે કોઈનું સાંભળ્યું નથી આપણે, એવા ગાંડા કાઢીને આવ્યા છે. બે દિવસ પહેલા જ મમ્મીને કીધું, મેં એવા શું પાપ કર્યા હશે કે તારી સાથે વાત કરું છું પણ તને સંભળાતું નથી, હું શું કરું બોલ. કારણ કે એમને બાજુમાં રહીને પણ વાત કરું તો સંભળાતું નથી, બોલો. તો એમનો ગુનો કે મારો ગુનો? નહીં, આપણો જ ગુનો. ગુનો પછી આપણો નહીં, મારો ગુનો. મારો ગુનો. હા, કારણ કે એમને બાજુમાં રહીને સાંભળી નથી શકતા મારી વાત. અને સાંભળે તો જુદું જ સાંભળે. મારે 5 થી 6 વખત 7 વખત 8 વખત કહો, સમજાવ, ત્યારે માંડ માંડ ખબર પડે. પછી પાછો 2 મિનિટ પછી પૂછું તો કઈ જુદું જ હોય. તો કોની ભૂલ? આવું કેમ ભેગું થાય છે? મને કેમ ભેગું થયું? અને પાછું એ દર વખતે એવું નથી, પાછું દિવસમાં 2-3 વખત જ થાય. બીજી બધી વાતમાં ફર્સ્ટ ક્લાસ ચાલે. કોના ઉદય છે? એટલે સમજો, વાત ને સમજી લો. હા, ચાલો. સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ. પ્રશ્ન અક્ષયનો નિર્દોષ દ્રષ્ટિ પર છે. એટલે બે વીક પહેલા દીપકાનંદજી એક પ્રયોગ આપેલો કે રિલેટિવ રિયલ નું સામાયિક કર આ વ્યક્તિ માટે, અને પછી એ તારી નિર્દોષ દ્રષ્ટિ ઉભી થશે, પછી તારી વાત જે બી હોય એ પહોંચશે. લક્ષ્ય ઘણા બધા બીજી બધી વસ્તુમાં બી કરે છે, કોઈને બી વાત પહોંચાડવાની હોય અક્ષયની, તો એવી રીતે એ સામાયિક મૂકીને કરે છે. પ્રશ્ન ના જવાબ થોડા આગળ 2-3 પ્રશ્ન ગયા, અમી બેનનો, મુંબઈથી આંટીનો, તો થોડાક જવાબ તો આવી ગયા. પ્રશ્ન હું મારો સ્પેસિફિક પૂછું તો કદાચ સ્પેસિફિક વધારે આન્સર મળે. એ છે નિર્દોષ દ્રષ્ટિ ફાઇલ નંબર 2 સાથે. જ્યારે બી વ્યવહાર જ્યારે બી વ્યવહાર આવે ત્યારે અક્ષયને દેખાય છે કે એને પહેલા દોષિત જ દેખાય. કશું બી વ્યવહાર આવે એને પહેલા દોષિત જ દેખાય. હવે એમાં બીજું રિલેટિવ રિયલ નું સામાયિક ની સાથે બી કયું પુરુષાર્થ, એ બી આપે હમણાં જ કીધું કે ભાઈ તારા જ કરારો હતા તો પછી તને પાછું મળે, એટલે એવી રીતે કઈ બી સમજણ. પણ એ નિર્દોષ દ્રષ્ટિ પહેલા જ ઘડે ઉભી થાય અને દોષિત જ ના જોય, એના માટે શું ગોઠવણી કરાય? ગોઠવણી કઈ નથી, સાયન્સ જ સમજવાનું છે કે તને દોષ દેખાય તો શું થાય, તારા ઘરમાં સાપ ઘુસે તો શું થાય, શું કરું તું? પહેલા તો બહાર નીકળી જવું પડે. તું બહાર નીકળે પછી કેટલો વખત બહાર રહે? પછી એને કઈક બરાબર કઈક સાધન બાધન સાથે લઈને પછી બહાર કાઢવો પડે. પણ કોઈને કરીને પણ જલ પછી એ વખતે જમવા જાવ હોટલમાં? ના. બાથરૂમ લાગે તો બાથરૂમ પણ ના જવાય સાહેબ? રાઈટ. તો ફર્સ્ટ પ્રાયોરિટી શું છે? તો કે દાદા ભગવાન કહે છે કે બીજાના દોષ જોયા એટલે તમારી શાંતિ ગઈ. રાઈટ. અને તમારી શાંતિ ગઈ તો શાંતિ જે લઈ જાય છે તેને કાઢવાનો કે જેના આધારે થાય છે તેને કાઢવાનો? કોને કાઢી શકાય છે? કાઢી શકાય કોને? જે લઈ જાય છે એને, જેના આધારે જાય છે. દોષ લઈ જાય છે શાંતિ તમારી. સામેવાળું નિમિત્ત નથી લઈ જતું, એ તો ત્યાં જ રહેવાનું છે. એટલે ભગવાન કે જે કાઢી શકાય, જેને કાઢી શકાય તેને કાઢવાનું છે, જેને ન કાઢી શકાય તેને કાઢવાનું નથી. બરાબર. ખ્યાલ આવ્યો? અને બીજું કે પોતાને નિર્દોષ નથી દેખાતું તો અંદર એવો માલ પડેલો છે તો આપણો પોતાનો
કે જે બહાર નીકળવા માટે કોઈ નિમિત્ત તો જોઈએ કે ના જોઈએ? જોઈએ જોઈએ. તો વાત સમજણ પડે છે? મારો દાખલો આપું તો ખબર પડે. મારે હમણાં બીમાર પડ્યો હતો, હવે ઇન્સ્યોરન્સ ના પેપર તૈયાર કર્યા. ઇન્સ્યોરન્સ વાળા કીધું કે તમારા આટલા દિવસના ઇન્ટરનલ જે તમને મેડિસિન આપી તે પેપર આપો. હવે ધીટ ઇઝ બીન ઓલરેડી પાસ્ટ વન મંથ. હવે આને આ નવું કાઢ્યું તો મેં મારી જે હોસ્પિટલમાં દાખલ હતો ત્યાં અત્યારે ઓલરેડી કોરોના જબરજસ્ત છે. હવે ઇટ ઇઝ વેરી ડિફિકલ્ટ ટુ ગેટ ધીસ પેપર્સ. હવે જે એચઆર છે, હ્યુમન રિલેશન્સ વાળવા છે, ફોન કરું છું તો 10 ઓછામાં ઓછા 10 ફોન કર્યા, બટ ઇઝ નોટ લિફ્ટિંગ ધ ફોન. એ ફોન નથી ઉપાડતો. તો મારી અંદર ઉભું થયું, હિંસક ભાવ ઉભો થયો કે ત્યાં જઈને 2-4 આપી દઉં અને બધાની સામે એને કહો કે તું એચઆર છે કે એમઆર છે. શું થયું મારી અંદર? 2-4 આપું અને તું એચઆર છે કે એમઆર છે? એમઆર એટલે ઓલો એ નહીં, મેડિકલ રિપ્રેઝેન્ટેટિવ નહીં, મેન્ટલી રિટાર્ડેડ. ખ્યાલ આવે? હવે મારી અંદર જે ઉભું થયું એના નિમિત્તે ઉભું થયું ને. હવે એના નિમિત્તે ઉભું થયું પણ માલ પડેલો તો એટલે બહાર આવ્યો ને. તો માલ પડેલો એટલે આપણે હું આપતો પુત્ર છું એટલે મને આવું કશું ના થાય. એ તો સંજોગ સારા હતા એટલે. અત્યારે ભીડમાં આવ્યા ને ત્યારે બધો અવળો માલ બહાર પડે ને ખબર પડે, ઓ તું તો બહુ સારી સપટ્ટી કરે છે. ભાઈ શું થયું આ? તો ત્યારે નીકળ્યો ત્યારે ખબર પડે, ઓ આનો સંભાવ નિકાલ કરો ભાઈ, આ તો ખરો માલ બહાર નીકળ્યો. ચાલતો તારે ખબર પડી ગઈ તો હું તો તારી પર ના જ લેતો, પણ ના જ લેવા જેવો નથી. તું તો ગમે ત્યારે ગાંડું કાઢે એવો છે મારા. વાત ખબર પડી? નિમિત્તે પોતાનો માલ ઉગાડો થતો હોય તેનો લાભ લેવાનો છે, બોધ લેવાનો છે કે જે અક્ષય પર તું ભરોસો રાખે છે એ અક્ષય પર ભરોસો રાખવા જેવો નથી. આ બધી તારા પ્રશ્ન છે ને અક્ષય રાઈટ છે ને બીજા ખોટા છે એના બેઝ પર છે. અક્ષય ખોટો માન્યો જ નથી. હવે ખોટો માનવાનું આપણે નથી કેતા, કારણ કે અક્ષય પોતે રિલેટિવ છે અને રિલેટિવ વસ્તુ કોઈ વખત સારી હોય ને કોઈ વખત ખરાબ હોય, પણ એને રિલેટિવ સ્વરૂપે નથી જોઈ. કારણ કે રિલેટિવ તો બટ નેચરલ છે. દાદા ભગવાનને કોઈ પ્રશ્ન પૂછ્યો, દાદા બધા આવું શું કામ કરે છે, આવું તો ના કરવું જોઈએ ને. દાખલો આપું? મેં કીધું હા દાદા દાખલો આપો. તો દાદા શું કહે ખબર છે? જમીનમાં બીજ વાવીએ અને પાણી બાણી નાખીએ તો શું થાય? તો કે ઉગે. ઉગે એની મેળે ઉગે ને કે કરવું પડે? ઉગે એની મેળે જ થાય છે. આવું બધાની સાથે બધા લોકો કરે છે, કોઈ કોઈ એ કરતું નથી. એની મેળે થાય છે. એને સંજોગ ભેગા થાય, સંજોગો ભેગા થવાનું પાણી મળે અને અને ધમ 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 નીકળે બધું. આ જે બધું નીકળે છે એ તો પરિણામ છે. એ તો ફૂલા ઉગેલા છે. પછી એ ફૂલા કોઈને ગમતા હોય, કોઈને ના એ ગમતા હોય, ફૂલા છે બધા. એટલે તો જે નાખેલું તે ઉગ્યા વગર રહેવાનું નથી, કોઈ સ્ટોપ કરી શકે નહીં. એટલે કોઈના નિમિત્તે પોતાની અંદર રહેલો માલ કેવો પડેલો છે એ બહુ જોવા જેવો. એ મોટું નિમિત્ત કહેવાય. અને એમાં નેગેટિવ ભાગ જે બહાર પડે તેને તો ખાસ જોવા જેવો. ઓહો આ તો તું કહે છે આવું બધું છે, પણ આ તો જો કેવું નીકળે છે બધું. હાવ ગંદા તું છે, સંડાસ ગંદાય તો હારું જરા દૂર જવાય. આને તો સાથે સાથે રાખવાનું અને છતાં એમાંથી છૂટા રહેવાનું. પણ એ દેખાય, એ ગંદા તો દેખાય ત્યારે તમે છૂટા થાવ, એટલે એમાં ઉપયોગ મૂકે તો થાય, નહીં તો ના. ખ્યાલ આવ્યો? ખ્યાલ આવ્યો. એટલે વ્યવહારમાં કોઈ ગમે તેટલું ખોટું હોય તો પણ એને આપણે સહુડું બનાવી દેવાનું. એટલે દાદા ભગવાન નું એક પદ છે, સહુનું આડુયા અવડું જુએ છે, જ્ઞાની તો સવડા કરુણા રાખે છે હરદમ, છે મુશ્કેલ જ્ઞાની ને કરવા. સૌનું આડું આરમ, જ્ઞાની પુરુષ તો એ સવડું કરી દે છે. કે દાદા ભગવાન પર ઓછા એટેક નથી થયા, મહાત્મા નથી કર્યા, બહુ કર્યા છે,
પણ છતાં દાદા જાણે છતાં એને પોઝિટિવ કન્વર્ટ કરી નાખે અને કરુણા રાખીને આગળ વધી જાય. કેમ કરે છે એવું ના કરે, સામાનું કલ્યાણ કરતા જાય. હા, એ કહું છું, કેમ કર્યું એવું ના કે, એને એ પણ ના કરે. અને એવો એવો અદભુત વ્યવહાર, ઓહો વાત નહીં કરવાની, કારણ કે રિલેટિવ છે ને અને કરતો નથી, ત્યારે જ આવો વ્યવહાર ઉભો થાય, નહીં તો આવો વ્યવહાર ઉભો ના થાય. એટલે આવું નિમિત્ત મળે તો બહુ લાભ લેવાનો, બહુ લાભ લેવાનો. અને છતાં અમારું દીપકભાઈ નું બહુ ફેવરેટ પદ છે, ઓલું એ ગાવાનું નહીં તો. દુખડા ઉપકારી સંસારી કાળમાં કમળ ખરડા, દુખડા ને દોષ કમાય લડી લડી લાગુ પાય. દુખડામાં દોષકતા એટલે કે ગરમી જેટલી વધારે હોય, પ્રતિકૂળતા વધારે હોય, એટલું એને ઘડી ઘડી પાય લાગુ છું. આ દાદા ભગવાને જે જ્ઞાન પ્રગટ થયું ને એ દોષકતાને આધારે ખુલ્લું થયું સાહેબ. અચ્છા, સમજાય છે વાત? સમજાય છે, સમજાય છે. દાદાને આપણને જે દુઃખ છે ને, આપણને જે પ્રતિકૂળતા છે ને, એના કરતા આપણી પ્રતિકૂળતા એમની વિસાતમાં કોઈ છે જ નહીં. એમની જે નજીકના માણસો રહેતા હતા સેવા માટે એમને હેરાન કરતા હતા, છતાં કોઈ દિવસ ઉફ નથી કર્યું સાહેબ. અને થોડી ઘણી વાતો તો તને ખબર છે, નથી ખબર એવું નથી, એનો બોધ લેવાનો. કારણ કે એ કરનાર શું છે તો કે આપણા ઉદય છે માટે કરે છે, એ નથી કરતા. આપણા ઉદય એવા છે, આપણી અંદર એવો માલ પડેલો છે કે જેથી કરીને. એટલે મારે બે ત્રણ દિવસ પહેલા સૂત્ર મૂકેલું છે કે પોતાની મય ડખો છે ત્યારે એવું સામે થાય છે. એ છેલ્લા બે દિવસના સૂત્રો વાંચે ડખાવાળું, ખ્યાલ બરોબર છે? વાત સમજાય છે? હા સમજાય છે. એમાં એક આપે કીધું કે અક્ષય રિલેટિવ છે, હજી તને સમજાયું જ નથી. હા, ના સમજાય ત્યારે તું એનો પક્ષ લઉં ને, રાઈટ, ત્યારે બીજા ખોટા દેખાય. એટલે થોડું થોડું ધીરે ધીરે સમજાય, કે રાતોરાત સમજાયું નથી, પણ ધીરે ધીરે સમજાય. કેમ? તો કે રિલેટિવ ક્યારે સમજાય? તો કે અક્ષય તારું સાંભળતો જ નથી. આ જો લખ્યું છે, ડખાના પરમાણુ અંદર હોય તો જ સામેથી ડખો મળે સાહેબ. જો કેટલી અદભુત વાત છે, ઓહો હો, આ મને બહુ અસર કર્યું, મને બહુ એટલી બધી અપીલ કરી ગઈ. એટલે મેં કીધું કે આ મહાત્માને આપો, મૂકો આ દાદાની વાત, કે જુઓ. એ પછી આગળ દાદા કહે છે, માટે જગતને દોષિત ના જોશો, એવું પણ એક વાક્ય છે, આની પહેલાનું કે પછીનું ખબર નહીં, માટે જગતને દોષિત ના જોશો તો પ્રોગ્રેસ થશે, નહીં તો પ્રોગ્રેસ નહીં થાય. વાતમાં રહી જશે જ્ઞાન, વાતોમાં રહી જશે. ખ્યાલ જો મહી ડકો ભરી લાવ્યો છે, તેજ બહાર નીકળે છે, જગત દોષ આપવા જેવું નથી. એટલું આ એક એક વાક્ય સાહેબ આપણે ખાલી વાંચીને મૂકી દઈએ છીએ, આનો ખૂબ અભ્યાસ કરવા જેવો છે. અચ્છા, ખ્યાલ આવ્યો? આનો અભ્યાસ કરવાનો, આનો અભ્યાસ કરવાનો, તો કઈક વાત અંદર ઉતરે. આપણે તો વાંચીને મૂકી દઈએ છીએ, સાઈડમાં મૂકી દઈએ કે આ તો હું જાણું છું, આ તો બધું. અરે નથી કશું જાણતો ભાઈ, તને તારો ડખો દેખાતો થાય ત્યારે તને ખબર પડે, અને બહાર નીકળે એટલે આપણી અંદરથી નીકળે ને આપણી આજુબાજુ વાળાથી નીકળે, તે પણ આપણો જ ડખો. બરાબર, આપણી આજુબાજુ જે કંઈ પણ થતું હોય અને જે થતું હોય એનો એમાં જ્યાં જ્યાં તમને અસર થતી હોય એ બધા આપણા ડખાના પરિણામ છે. રાઈટ, સમજાયું. હવે જેમ જેમ તને ખબર પડશે કે અક્ષય રિસ્પોન્સિબલ છે, તેમ તેમ તારો વ્યવહાર બદલાતો જશે. જેમ ઓલા ભાઈએ 10 વખત મારો ફોન ઉપાડ્યો નહીં તો મને આવું થયું, પણ પછી ખબર પડી કે ઉદય પરિણામ તો તારા છે ભાઈ. તો જેવા ઉદય પરિણામ પરેશના ખબર પડી એટલે આખો વ્યવહાર બદલાઈ ગયો. બરાબર, વ્યવહાર બદલાઈ ગયો, થિંગ્સ હેઝ ચેન્જ. કરેક્ટ. એટલે દ્રષ્ટિ પોતાના પરથી હટે ત્યારે ગૂંચો પડે છે, ત્યારે પ્રશ્નો ઉભા થાય છે બધા.
સાચી છે. એમાં એમાં હવે આગળ એક વસ્તુ સમજાઈ, ખાલી પૂછી લઉં કે આજે આખા સંજોગ ઉભા થાય છે, એ અક્ષય ને આજે રિલેટિવ અક્ષય સમજાતું નથી એને જ ક્લેરિફાય કરવા માટે સંજોગો ઉભા થાય છે. એટલે શું સંજોગો ઉભા થાય છે, સંજોગો આવે છે જે એની અંદર અક્ષય ની જે ઇનક્લેરિટી હોય એને ક્લિયર જ કરવા આવે છે સંજોગો. જો ક્લિયર હશે તો એ સંજોગો પાસ જ થઈ જશે, પણ ઇનક્લિયર હશે તો ચોટી જશે અક્ષય. કરેક્ટ. જ્યાં તમારી ભૂલ હશે ત્યાં એ સંજોગો અસર કરશે, જ્યાં ભૂલ નહીં હોય ત્યાં એ સંજોગો પસાર થઈ જશે. રાઈટ. પણ આપણે બોધ લેવાનો છે એ સંજોગો પસાર થાય, સંજોગો તો પસાર થઈ જ જવાના. અસર ના થાય ત્યાંય બોધ લેવાનો અને અસર થાય ત્યાંય બોધ લેવાનો. બોધ લેવાનો છે ને કે આ જે પસાર થઈ ગયા તે પણ અક્ષય, અને પસાર ના થયા તે પણ અક્ષય. હું નથી, હું તો શુદ્ધાત્મા છું. બરાબર. મોટામાં મોટો બોધ આ લેવાનો છે. હવે પસાર થઈ જાય ને કશું થાય નહીં ને તો આપણે એમ માની જો હું તો શક્તિ વાળો છું, જો હું તો આવો છું, મને આવી બધી ભૂલો છે જે અંદર ભૂલો પડી છે એ જોવાની જરૂર છે. સમજાયું? વાત સમજાય? હા, વાત સમજાઈ. વાત કેરમમાં મને બહુ ફર્સ્ટ ક્લાસ હો અને તને કેરમ આવડતું ના આવે તો હું તારી પર ચડી બેસું. એટલે કોરોના થયો અને પછી તુરંત લે તો અક્ષય જીતી જશે, ભલે મને આવડતું તું. ખ્યાલ આવ્યો? કોરોનામાં હાથ ધ્રુજે છે, હાથ સ્થિર રહેતા નથી, એટલે ગમે તેવી ઇઝી કોઈ નહીં તોય જાય ના. તો એ સંજોગોને આધી જતી હતી. પેલા તો એમ માનતો હતો કે હું કાઢું છું, એવું નથી. બધું જ સંજોગો ને આધારે છે. એ તો પસાર થયો ત્યારે એમાં તારી ભૂલ હતી નહીં, એટલે તને એમ જવા દીધું. એ જ વસ્તુ બે દિવસ પછી થાય તો અસર વધારે થઈ જાય કે મેં તો તે દિવસે તને જવા દીધી પણ હવે નહીં જવા દઉં. લે પાછું એ દિવસ નું કાઢ્યું તે ખ્યાલ આવ્યો ને? ખ્યાલ આવી ગયો. એટલે આ તો અંદર ફૂટ્યા જ રાખે 24 કલાક. એ બહુ એલર્ટ રહેવાની જરૂર છે ભાઈ. તમે આ વાક્ય મૂક્યું હતું ને પરેશાન, ડખાના પરમાણુ અંદર હોય તો સામેથી ડખો મળે. મારે ક્લેરિટી જોઈએ છે કે એ વાક્ય આપણે વિધિમાં આવે છે, ડકો ડખલ ન કરવું, એટલે આત્મા અને દેહમાં બે ભેગા ના થવું જોઈએ, બરાબર છે? ના, એવું નહીં. ડખો એટલે પૂતગલની બાબતમાં આપણે પોતાનો ઓપિનિયન આપીએ છે ને. તો પેલો ડકો કયો? તો પછી એમાં કે છે ડકો ડખલ કરવું નહીં, એટલે હા, એટલે એ જ કહેવા માંગે છે. ડકો ડખલ કરવું નહીં એટલે પૂતગલમાં હાથ નાખવું નહીં. એ તો એમને એમ ચાલે છે ને, રાત દિવસ ચાલે છે કે નથી ચાલતા? ચાલે છે ને. તો રાત દિવસ ચાલે, પણ તમે કહો કે રાત શું કામ હમણાં પડી, જયારે મોડી પડ્યો તો સારું હતું, એ ડખો કહેવાય. અચ્છા. ભૂખ લાગે ના હોય ને આપણે જમવાનું તૈયાર હોય તો કે હમણાં શું કામ બનાવ્યું, મને ભૂખ નથી લાગી. એટલે કુદરતી રીતે જે થતું હોય તેમાં હાથ નાખીએ તે ડખો કહેવાય. હા, પોતે શુદ્ધાત્મા થયો માટે ડખો છે, નહીં તો ડખો નથી. એટલે જે પરમાણુ આપણી અંદર છે એનો સામેથી ડખો મળે છે, એવું તમે કીધું. હા, એટલે 15 પરમાણુ ચાર્જ પડેલા હોય, ચાર્જ થયેલા, હવે ડિસ્ચાર્જ થતી વખતે એવા સંજોગ ઉભા થાય. તમે કોઈને સંભળાવી દીધું હોય એટલે પછી ડખો અંદર જે ઉભો હોય કે આને સંભળાવવા જેવું છે, એ ડખાના આધારે કોઈ સંભળાવવા વાળો ભેગો થાય એટલે તમને લાગે કે આ માણસ દર વખતે આવું જ કરે છે. પણ એ તો ડખો પોતાનો છે, માટે ભેગો થયો છે. આજે આજે તમે સુંદર બધી વાત કરી. મારા તો 3 પ્રશ્નોના જવાબ તો એમને જ મળી ગયા, બધામાંથી આવી ગયા. આગમ, પંચેન્દ્રિયોના અને આ
ડખાની પણ વાત આવી, પણ હજુ ડખાની વાતની ક્લેરિટી ફરીવાર મને કરાવજો સત્સંગ. મારે કરવું છે. નાની વાત કહી દઉં તમને, કે તમને કોઈ કશું કે તો તમારા કાન સાંભળે કે તમે સાંભળો? કાન સાંભળે. કાન સાંભળે, પણ તમને શું થાય? મેં સાંભળ્યું એટલે અંદર બચ્યા મુકાય. એટલે પછી રિએક્શન આપો કે ના આપો? રિએક્શન આપીએ. તો એ કાનની કાનમાં પડેલું સાંભળવું એને ડખો કહેવાય. ઓહો, આ થોડી જીની વાત છે, પણ આ ડખો આવ્યો થાય છે. ઉદગલના સંજોગો જે આવતા હોય એમાં પોતે પોતાનું દખલ કર્યા કરે તેને ડખો કીધો. દખલ નો ડખો થયા કરે. દાદા બહુ સરસ દાખલો આપતા હતા કે ઓલું દૂધ મોડેવે અને પછી રાતે 12 વાગે જુએ આંગળી નાખીને કે મોડાયું કે નહીં, તો કે ડખો કરી નાખ્યો. તો કે એવી રીતના સંજોગોમાં હાથ નાખે, એ દહીંના દૂધની અંદર ભેળવું એમાં સંજોગોમાં હાથ નાખે કે બરાબર ચાલે છે કે નહીં, સારું થયું છે કે નહીં, આમ છે કે નહીં, તેમ છે કે નહીં, એટલે એ ડખો કર્યો, એ ડખો થઈ ગયો. એટલે જાગૃતિમાં સખત આવરણ આવી જાય પછી. ના, આવરણ પણ જાગૃતિ આપણી મનને કારણે આવું થાય, પણ આપણે શક્તિ માંગીએ એટલે થઈ જાય. શક્તિ માંગીએ તો થઈ. એટલે મેં કીધું ને ગયા વખતે પણ તમને કીધું હતું કે જે સંજોગ સામે આવે એને ફક્ત આટલું જ રાખવાનું, હે દાદા ભગવાન મારે સંભાવે ફાઇલ નો નિકાલ કરવો છે, આટલું જ બોલશો, એટલે ડખો કરેલો પણ ડખો ગણાય નહીં. બરાબર છે. હા, પછી એમાં એક જરાક નાનું વાક્ય હતું પાછળ, વિષય સંબંધી વિચારના પણ સૂટ ઓન સાઇન પ્રતિક્રમણ તરત જ ખપે. પછી પાછળથી એવું આવ્યું તમારું પૂરું મોરનું દબાયું કે પછી તો 100-200 પ્રતિક્રમણ કરવા ખપે. ના, એવું નહીં. એ એટલા માટે પ્રતિક્રમણ કહે છે કે વિષય વસ્તુ એવી છે. વિષય એટલે શું? કે જેમાં ઇન્ટરેસ્ટ પડેલો હોય તે. હા, બરાબર છે. ઇન્ટરેસ્ટ જેમાં પડેલો હોય ને એ વસ્તુ ઉગ્યા વગર રહેતી નથી, ફટાફટ ઉગી જાય. એની ઉગવાની સ્પીડ બહુ ફાસ્ટ હોય. 1 મિનિટમાં તો 200 ફૂટનું ઝાડ થઈ જાય. એટલે કહે છે કે તરત પ્રતિક્રમણ કરજો. અચ્છા, સમજી ગયો. જેટલો ઇન્ટરેસ્ટ, જેવો ઇન્ટરેસ્ટ એટલા પ્રતિક્રમણ. વધારે ઇન્ટરેસ્ટ હોય તો વધારે પ્રતિક્રમણ, ઓછો ઇન્ટરેસ્ટ હોય તો ઓછા પ્રતિક્રમણ. અચ્છા, બરોબર. બરાબર છે, બરાબર છે. જય સચિદાનંદ. થેન્ક યુ વેરી મચ. જય સચિદાનંદ. હાઉ કેમ થેન્ક યુ બોલો છો દાદા ભગવાન? એવું ના પાડી. મને મને આજે 5-6 પ્રશ્નોના જવાબ મળી ગયા. મેં લખ્યા તો કેટલા બધા જો કાગળમાં. પણ આ આ આ મારે હવે તમને થેન્ક યુ કહેવું પડે. તમારા નિમિત્તે મારું બધું ક્લિયર. ના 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 ના, એવું નહીં, પણ હું રાહ જોતી હતી. જય સચિદાનંદ. મમ્મી ને યાદ આપજો મારી ખાસ. અને દીપકાનંદ, જય સચિદાનંદ. જય સચિદાનંદ પ્રશાંતજી. હાજી, જય સચિદાનંદ સાહેબ, બોલો બોલો. હવે આજે જે તમે સૂત્ર મૂક્યું, ઉપયોગ સંસારમાં રહે તો જ્ઞાન વધે નહીં, અને આમ હાતિમના અભ્યાસમાં જોયું તો દાદાએ જ્ઞાન આપ્યું, એની કૃપા કેવી અપરંપાર. હાતિમને કઈ તકલીફ પડે નાની અંશી પણ, અને દાદાને યાદ કરે તો દાદા 1 મિનિટમાં કામ કરી આપે તરત, તુરંત, ઇન્સ્ટન્ટ. બરોબર. તો આનો જવાબ તો એવો થયો મારો અનુભવ અત્યારે. ગઈકાલથી 2 દિવસે હતા, ગઈકાલે ભરૂચ હતો ત્યારે રેલવે સ્ટેશનમાં આ અનુભવ થયો હતો. દાદાનું સૂત્ર કામ કરી જાય તરત જ. તો પછી એક એવો જવાબ આજે જે મળે આ તમારા સૂત્ર પછી, કે અમે જ્ઞાનનો ઉપયોગ કેવી રીતે કરીએ? તો કે મતલબ માટે કરીએ. આમ જો આવો થયો મારો, હાથી તકલીફ પડી દાદાને યાદ કર્યા, બાકી સંસારમાં. તો હવે જવાબ એ છે કે રિયલમાં દાદાના અંતસ્કરણથી જો મોક્ષ માર્ગમાં દાદાએ કૃપા કરીને આપ્યું છે, તો ઉપયોગમાં જ્ઞાનમાં રહેવા માટે સિન્સિયરિટી નથી અમારી, એ સાબિત થાય. થોડી સિન્સિયરિટી માટે મારે શું પુરુષાર્થ ક્યાં પોઈન્ટ ઉપર કરાય? થોડુંક જો મારી તમારી સમજણ કે જો આજ્ઞામાં રહેવાની તકલીફ પડે માટે તમે દાદા ભગવાનને યાદ કર્યા ને. હા, એટલે આપણા માર્ગમાં ઉપયોગ સંસારમાં ના હોય, પણ આ તો ઉપયોગમાં રહેવા માટે તમે દાદાને યાદ કર્યા કે દાદા તારા તકલીફ આપે છે, મારો ઉપયોગ એ બાજુ જાય છે, એ બાજુ ના જાય, એટલા માટે આ જરાક તમે હાજર થાવ. હેતુ જોવામાં આવે છે. આપણે કઈ બિઝનેસ કરતા હોય તો બિઝનેસ વધી જાય એવો ઉપયોગ નથી રાખતા.
એમ કરીને આ ચાલે અને આપણે આપણા ઉપયોગમાં રહીએ અને આપણે આપણી ફરજ નિભાવીએ એને કહેવાય છે એવી રીતે. વાત સમજણ પડી હાતિમભાઈ? ના એ સમજણ નહીં, મને એ સમજવું છે માર્ગ કે મને દાદાના જ્ઞાન થી જે આપ જે સત્સંગમાં બેઠીએ છીએ તો તમે જેમ કીધું એમ કે હકીકત થોડું મતલબ અમારું ધ્યાન આમ જ્ઞાનમાં બેઠા હોય પણ થોડી થોડી વારે જીવ અમારો ધંધામાં વયો જાય આ થાય. હવે જયારે ખબર છે કે ભાઈ વ્યવસ્થિત જ છે આના તો હાતિમભાઈ, એવું એવું કઈ તરત ને તરત બંધ ના થઈ જાય, એ જેમ જેમ આજ્ઞા સમજાતી જશે તેમ તેમ એ બંધ થાય, એ જાય તો આપણે પાછું લાવવું, એને કઈ ઉપયોગ નથી કહેવાતો. ઉપયોગ એટલે તો આખી આપણી પોતાની શક્તિ એમાં વાપરવી. એટલે હવે આપણે જે શક્તિ વાપરીએ છીએ ને એ દાદાના આજ્ઞા માટે દાદાના વિધિ માટે એના માટે વાપરીએ છીએ, હવે માટે કે સંસાર માટે બહુ વાપરતા નથી આપણે. મને મારો અંદર થી ભાવ અંતસ્કરણ માં આજે મત બતાવે કે આટલી હદ સુધી કૃપા થાય છે તો સમય તો બહુ લિમિટ છે, કોને ખબર શું થવાના છે, તો આટલી કૃપારૂ થઈ છે તો સિન્સિયરિટી બાબત માં હજી ગંભીરતા નથી. આટલું સરસ કૃપાએ કરીને વરદાન દાન આપ્યું છે, સામેથી માગ્યું તો નથી એમને માગ્યું, તો મારી સંસ્કાર સિન્સિયરિટીમાં હજી એમ થાય છે કે આ પલ કોને ખબર પલ પછી શું થવાનું છે. પણ આ સિન્સિયરિટી જે તમને નથી એ તમને ખબર પડી કે ના પડી? હા ખબર પડે. કેમ ખબર પડી? તમે સિન્સિયર છો માટે. અચ્છા સિન્સિયર હોય એને જ ખબર પડે કે આ સિન્સિયર નથી. ઓકે એટલે આપણે લાભ લેવો અને શક્તિઓ માંગ્યા કરવી અને દાદાને કેવું કે દાદા કેમ કરીને તમારું આ જ્ઞાન અમને પૂરેપૂરું સમજી અને એ રૂપ થતા જઈએ એવી કૃપા કરો અમારી પર. જય સચ્ચિદાનંદ. અને દિવસે દિવસે અમારી સિન્સિયરિટી વધતી જાય, આ પૈસાની સંબંધોની વ્યવહારની વેલ્યુ ઓછી થતી જાય અને તમારે જ્ઞાનની વેલ્યુ અમને સમજાય એવી કૃપા કરો, એટલે વ્યવહાર નોર્મલ થતો જાય. આપણો સમય થયો છે, પરેશાની ત્રિપત્ર બોલાવજો, હાતિમભાઈ ફોલો કરજો. સચ્ચિદાનંદ નમો વિતરા ગાય, નમો વિતરા ગાય, નમો અરિયંતાણમ, નમો અરિયંતાણમ, નમો સિદ્ધાણમ, સિદ્ધાણમ, નમો આયરિયાણમ, નમો આયરિયાણમ, નમો વજ્રાયાણમ, નમો વજ્રાયાણમ, નમો લોયે સર્વસાહુણમ, નમો લોયે સર્વસાહુણમ, એસો પંચનમુક્કારો, એસો પંચનમુક્કારો, સૌવ પાવપણાસણો, સૌવ પાવ મંગલાનં ચ સર્વેષિમ, મંગલાનં ચ સર્વેષિમ, પરમમ હવૈ મંગલમ, પરમમ હવૈ મંગલમ, ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમઃ શિવાય, ઓમ શિવાય, જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ. હવે પછીનો પ્રોગ્રામ 4:30 કીર્તન ભક્તિ મહાત્માઓની આરતી, 7:30 કવિરાજ શ્રીના પદ ઉપર સત્સંગ, આજે હિન્દીમાં પદ છે, અને રાત્રે 9 વાગે વર્લ્ડ વાઇડ સત્સંગ અને બીજો એક અનુભવ.